માત્રથી આ આપીને તેને ધારણ કરું છું. ओम तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषदसु ब्रह्मविद्यायां योगशास्त्रे श्रीकृष्ण अर्जुन संवादे विभूति योग नाम 10मो अध्यायः. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण. हरे कृष्ण. थैंक यू दीपल माताजी, थैंक यू खुशबू माताजी. સો લોકોનું બહુ સરસ વાંચન અને આના અનુવાદનું પઠન થયું. આખું વાતાવરણ જ્યાં બી આપણા જેટલા બી લોકો છે દરેકની જગ્યામાં કૃષ્ણજીના મય વાતાવરણ થઈ ગયું. રાઈટ, થેન્ક યુ વેરી મચ. હરી બોલ, બહુ સરસ. દીપલ માતાજી હવે ગઈ 11 થી તમે 16 માળા કરો છો, રાઈટ? સો હરી બોલ, બહુ મોટું હરી બોલ. થેન્ક યુ. હરે કૃષ્ણ. તમે 21 કરી કાલે, હે ને? સોરી પ્રભુજી, ગઈકાલે 21 કરી. હા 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 પ્રભુ. હરી બોલ, બહુ સરસ. આનંદ થાય છે. થેન્ક યુ પ્રભુ. થેન્ક યુ. યસ, ખુશ્બુ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો આજે તો 12 છે આજે, એટલે પ્રભુજી એ બધી ક્રેડિટ તમને જ જાય છે, આપને જ જાય છે બધી. અમે લોકો જે કરીએ છીએ એના માટે આપણે એક જ સૂત્ર રાખ્યું છે માતાજી, ઓલ ગ્લોરીઝ ટુ શ્રીલા પ્રભુપાદ. યસ, આજે જ મારા ઘરે એક સરસ મોટો ફોટો આવ્યો શ્રીલા પ્રભુપાદનો, બહુ સરસ. યસ. નામનિષ્ઠ પ્રભુએ એક સજેશન આપ્યું છે કે દરેક લેંગ્વેજે એક યાત્રાનું આયોજન કરવાનું વર્ષમાં. એટલે પહેલી વૃંદાવન યાત્રા, એ પછી એમ. એટલે એમાં ગુજરાતી લેંગ્વેજને દ્વારિકા યાત્રાની જવાબદારી આપી છે. એટલે હા, તો આફ્ટર આજે પતી જાય વૃંદાવન યાત્રા પછી ના સમયમાં ગમે ત્યારે એનું આયોજન કરવાનું છે. એટલે મારી તમને ખાલી ગુજરાતીઓ જ જવાનું હોય કે પછી બધાને જઈને આવવું? એનાઉન્સ તો બધા માટે થશે, ઓલ ઓવર બધી જ આપણી જે 12 લેંગ્વેજ છે બધા માટે એનાઉન્સ થશે. પણ મેક્સિમમ પાર્ટિસિપેશન મોટે ભાગે લોકલ જે નજીકના હોય લોકોનું હોય એવું બની શકે. એટલે એ રીતનું એમને આપી છે, દરેક લેંગ્વેજને એક એક આપી. જે ઓડિશામાં હતા એમને જગન્નાથપુરીની આપી છે, બેંગોલ વાળાને માયાપુરની આપી છે, નોર્થ વાળાને બધાને વૃંદાવનની આપી છે. એ રીતે બધા જ એક એક ધામ કવર કરી લીધા છે. સરસ આયોજન, સરસ છે. યાત્રા ડિપાર્ટમેન્ટ બનાવવાના છે પ્રભુ. હરી બોલ દિશા માતાજી. તો આજે આપણે 10મો અધ્યાય જોવાના છીએ. 10મા અધ્યાયનું નામ શું છે લલિત કુમાર પ્રભુ? પરમેશ્વરનું ઐશ્વર્ય, વિભૂતિ યોગ કે જે. યસ, સરસ. તો પહેલા અધ્યાયથી નામ બોલી દેશો પ્રભુ? ફર્સ્ટ અધ્યાય 1 સૈન્યનું નિરીક્ષણ, અધ્યાય 2 ગીતાનો સાર, અધ્યાય 3 કર્મયોગ, અધ્યાય 4 દિવ્ય જ્ઞાન, અધ્યાય 5 કર્મયોગ કૃષ્ણ ભાવનામૃત કર્મ, અધ્યાય 6 ધ્યાન યોગ, અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ અથવા તો પરમેશ્વરનું જ્ઞાન, અધ્યાય 8 પરમેશ્વરની પ્રાપ્તિ, અધ્યાય 9 પરમ ગૃહ્ય જ્ઞાન અને અધ્યાય 10 આજનો વિભૂતિ યોગ. હરી બોલ, સરસ, બહુ આનંદ થયો. આજના અધ્યાયની ખાસ વાત શું છે જયશ્રી માતાજી? જયશ્રી માતાજી, હરે કૃષ્ણ. 1 2 3 4 5. પરેશ પ્રભુ આયા છે? પરેશ પ્રભુ, હરે કૃષ્ણ. પરેશ પ્રભુ 1 2 3 4 5 નથી આયા. હાલો લલિત કુમાર વેદ પ્રભુ. પરમેશ્વરના ઐશ્વર્ય જાણવા મળશે બધા, એવું શું શું છે પરમેશ્વર. એ સિવાય પણ એક બીજી ખાસિયત છે બહુ સરસ. એટલે એ કદાચ તમે થોડુંક એ યાદ કરશો તો, યા તો તમે વિચારશો તો યાદ આવી જશે.
Hare Krishna. Anybody would like to try? પ્રભુજી પ્રિય સખા છે ને અહંકાર ન. બસ બીજું કઈ નહીં. હરે કૃષ્ણ. જૂની બેચના કોણ કોણ છે? One, 2, 3, 4, 5. નહીં? બોલો છો એટલે યાદ આવશે. ઓકે. સારું. તો શરૂઆત કરીએ આપણે આજની. આજની અધ્યાયની વિશેષતા એ છે કે આજના અધ્યાયમાં ચતુશ્લોકી ભગવદ ગીતા આવેલી છે. એટલે આ ભગવદ ગીતાનો સાર 4 શ્લોકોમાં કહીએ 10.8, 10.9, 10.10 ને 10.11. હરી બોલ. સો એ એની ખાસિયત છે. બહુ સરસ પ્રભુ, થેન્ક યુ. સો હું બધાનું ખૂબ ખૂબ અંતરકરણથી સ્વાગત કરું છું કે સતત 10મા દિવસે પણ આપ સૌ ખૂબ જ ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે પધાર્યા છો ભગવદ ગીતાના જ્ઞાન યજ્ઞમાં. ખૂબ જ જેને કહેવાય કે ઈશ્વર કૃપા અને ખૂબ સુકૃતિ પ્રાપ્ત કરી હોય પૂર્વજન્મની. આ જન્મના તો આપણને ખબર છે જબરદસ્ત કલયુગનો સમય ચાલે છે ને, એટલે સુકૃતિઓ થોડી ઓછી હોય, પણ પૂર્વજન્મમાં બધાએ ખૂબ તેને કહેવાય ને કે ભગવાનનું નામ લઈને સારા કર્મો કરીને આવ્યા છો, જેથી કરીને 10મા દિવસે પણ કન્ટિન્યુ રહી શકો છો. સો આપ સૌને હું વંદન કરું છું. ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને જે લોકો બીજા અલગ અલગ આગળની બેચોમાંથી પણ આવે છે એમનો પણ જેને કહેવાય કે ખૂબ જ અભિવાદન, કારણ કે એ પૂર્વ કર્મો વગર આ શક્ય જ ન બને. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ભગવાનના કાર્યમાં ટકી રહેવું ને એ માયાની સામે, એટલે એ ખરેખર કૃપા વગર શક્ય નથી. દયા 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 એ જ જોઈએ. સો દીપલ માતાજી, ખુશ્બુ માતાજી, જયશ્રી માતાજી, દિશા માતાજી, લલિત કુમાર પ્રભુ, પાર્થ પ્રભુ, દર્શક પ્રભુ, દેવલ માતાજી, ગેલુબાજી, પિંકેશ કુમારજી, નીતિનજી, રોશનીજી, મેહુલ સિંહજી, ધવલ કાકાનીજી, રશ્મિ મયાનીજી, ચિંતનજી, કિન્નરીજી, અમિતાજી, ભાર્ગવજી, હિન્નાજી, મનોહરજી, પ્રિયંકા પટેલજી, હિના મહેતાજી, રશ્મિ દેસાઈજી, ઉપેન્દ્રજી, હેતલજી, કીર્તિ વાઘેલાજી, દેવર્ષિજી, એચ ઠક્કરજી, વિભૂતિજી, આરતી નેગાજી માતાજી, હરી બોલ, મનીષા દવેજી, ચેન્ટ 16 નામ છે કંઈક, કોનું નામ છે ચેન્ટ 16? બહુ સરસ નામ ગમ્યું મને. સુનિલ પટેલજી, મનદીપ મહેતાજી, હરી બોલ મનદીપ મહેતાજી, સતત આઈ થિંક મહિનો ઉપર થવા આવ્યો મનદીપ મહેતાજી ચેન્ટિંગ હરે કૃષ્ણ. 3 rounds or 4 rounds? 3 rounds, right? Minimum. 3 rounds. હરી બોલ. યસ. હિના મહેતાજી, ભાર્ગવ રાજપૂતજી, અને આઈ થિંક નિમિષા વૈયાતાજી, પૂનમ મંડલજી, દેવર્ષિજી, ખૂબ ખૂબ વેલકમ અંતઃકરણપૂર્વક. હરે કૃષ્ણ. આરતી માતાજી. હા, જન્મભૂમિ ઉપરથી સ્વાગત છે તમારું. હરે કૃષ્ણ. માતાજી છે તમારા? મ્યુટ થઈ ગયું તમારું. દાદી છે, દાદી. દાદી છે, દાદી. હરે કૃષ્ણ. બહુ સરસ. દાદી છે. તમને હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. યસ, સરસ દર્શન કરાવ્યા તમે અમને. થેન્ક યુ વેરી મચ. યસ. પ્રભુજી, આ બેચની એક ખાસિયત છે, 7:30 વધારે લોકો હોય છે. હા, બધા ભક્તો આવ્યા છે એકદમ પૂર્વજન્મના માળા કરીને અત્યારે પણ કરવા વાળા. સો બધાને ખૂબ ખૂબ અભિવાદન. તમે બી નોટિસ કર્યું નહીં? હા, અને વિડીયો થોડાક વધારે ચાલુ હોય છે બીજી આગલી બેચો કરતા. યસ, અનુકૂળ પડે છે ઘણાને. યસ. પરેશ કુમાર પ્રભુ, હરે કૃષ્ણ. હમણાં જ યાદ કર્યા હતા તમને. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપં કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરું શ્રીયુतं પદકમलं શ્રીગુરું વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સ્વરઘુનાથાન્વિतं તાં સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવ
શ્રી રાધા કૃષ્ણ પાદાંશ અગણ લલિતાંશ શ્રી વિશાખાંશ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત શ્રી ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. પાર્થ પ્રભુ આજે હજી એડમિન નથી. અવાજ આવે એટલે મને ખબર પડે. co-host now Parth Prabhu. You can manage. આ તમારે એક મેસેજ કરી દેવો, મારાથી રહી જાય છે. એકદમ ઘણી વાર છે ને પેલો મૂડ આવી જાય ભગવાનનું કીર્તનનો, આમ એટલો આનંદ આવતો હોય ને તો રોકાવાય જ નહીં. હે ને ચલો ના ચાલુ રહેવા દો. યસ. ચેન્ટ 16 કોનું નામ છે? મેં પૂછ્યું હતું પણ કોઈએ કીધું જ નહીં. વિડિયો ઓન છે એમનો, વિડિયો ઓન છે એમનો કદાચ. હા વિડિયો ઓન છે પણ ખબર નથી પડતી. બહુ સરસ નામ રાખ્યું છે, એ જ મારે કહેવું હતું, બીજું કઈ કામ નતું. ઓકે, સો વિભૂતિ યોગ આજે આપણે જોઈએ. જસ્ટ અ મોમેન્ટ. વિડિયો ઓન છે પણ એ નથી દેખાતા. વિડિયો ઓફ થઈ ગયો. ઓકે ચાલો શરૂઆત કરીએ આપણે. દસમા અધ્યાય પહેલા ચાલુ કરતા પહેલા એક ક્વિક રિકેપ આપણે લઈ લઈએ. વેરી ફ્યુ પોઈન્ટ્સનું. ઓકે, બહુ જ ઓછા પોઈન્ટનું પણ રિકેપ લઈ લઈએ તો વધારે અનુકૂળ રહેશે. લેટ મી આસ્ક. હા, પરેશ શાહ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હા, અર્જુનના ન લડવાના 5 કારણ કયા કયા હતા? કરુણા. કરુણા, બરાબર છે. પછી પાપ. પાપ લાગશે એનો ભય, બરાબર. ભાઈ કરુણા અને પાપ બે બરાબર છે. હવે બીજા કોઈને આપું? હા ચાલો. નેક્સ્ટ વી કમ ટુ પાર્થ પ્રભુ. પાર્થ પ્રભુ કહેશે આમાં એકાદ 2 3 કારણો જે બી યાદ હોય એડ કરશો. બધા પોતાના જ બધા જે હતા. કૌટુંબિક પરંપરાઓ. બરાબર. હરી બોલ, બહુ સરસ. આનંદ નતો, આનંદ ન પાપનો હોવો, ડર હતો, અનિશ્ચિતતા. પાપનો ભય, અનિશ્ચિતતા. પછી કૌટુંબિક પરંપરાઓ. કૌટુંબિક પરંપરાઓ, અનિશ્ચિતતા, પાપનો ભય, કરુણા અને આનંદ. પાપ. કરુણા, પાપ, કરુણા અને આનંદ. અનિશ્ચિતતા. આનંદ નતો. પૂનમ માતાજી જવાબ આપે છે એમ ને? બરાબર. સરસ. ઓકે, બીજા અધ્યાયમાં આવી જઈએ. કોઈ એટલો અવાજ બહુ આવે છે તો બીજું. આ ડિસ્ટર્બન્સ આવે છે પૂનમ. પાર્થ પ્રભુ જરા જોજો. સો સેકન્ડ અધ્યાયમાં આવી જઈએ. આપણે ભગવાન શબ્દની 2 અલગ અલગ રીતે વ્યાખ્યા કરી હતી, રાઈટ? સો લેટ મી આસ્ક. જાનકી માતાજી, તમે બોલશો ભગવાન શબ્દની વ્યાખ્યા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 1 2 3 નથી થતું? ઓકે પ્રભુજી, આત્મા પરમાત્મા ને ભગવાન પોતે. હા, એ કેવી રીતે? યસ, ભૂમિન પટેલ પ્રભુ, હરી બોલ. એટલે હરી બોલ. ભગવાન શબ્દને, ભગવાનજીને આપણે 3 સ્તરમાં સમજી શકીએ, 3 લેવલમાં. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. ભગવાન. હા. પછી બીજી એક વ્યાખ્યા આપી હતી, એના વિશે બોલી શકો? કઈ? બીજી ભગવાન માટે?
ભગવાનની એક વ્યાખ્યા આપી હતી કે ભગ વત્તા વાન, આપી હતી, એક ક્લુ આપી હતી. પરાશર મુનિએ વિષ્ણુ પુરાણમાં વ્યાખ્યા આપી હતી અને આપણે એને સરસ ફોટા સાથે જોઈ હતી. પેલા જે એલિફન્ટ વાળો હતો તે નહીં. મગરમચ્છ. ઓપ્યુલન્સીસ ઉપર હતો. ઓકે ઓકે 1 2 3 4 યસ પાર્થ પ્રભુ, વુડ યુ લાઈક ટુ સે સમથિંગ? ષડ ઐશ્વર્યો જેનામાં હોય 6 ઐશ્વર્ય, હરી બોલ. બરાબર. સુંદરતા, શક્તિ, ખ્યાતિ, જ્ઞાન, ત્યાગ અને શક્તિ. હરી બોલ. સરસ. સો 6 ઐશ્વર્ય જેનામાં પૂર્ણ પ્રમાણમાં હોય, રાઈટ? ભગવાન એટલે ભગ વત્તા વાન, ભગ એટલે ઐશ્વર્ય અને વાન એટલે ધરાવનાર, બરાબર? એટલે મહિમાવાન તો મહિમા ધરાવનાર, બરાબર? એવી રીતે ભગવાન એટલે જેમનામાં 6 ઐશ્વર્ય ટોટલી, મતલબ સૌથી સારું ને સૌથી જેને કહેવાય ને કે તાજગી ભર્યું, નવ યૌવન ભર્યું એમનું સૌંદર્ય એટલે એમની પાસે છે. પછી સૌથી જબરજસ્ત વીરતા એમની પાસે, શક્તિ એમની પાસે છે, સંપત્તિ સૌથી વધારે એમની પાસે છે, ત્યાગ સૌથી વધારે ત્યાગ એ કરી શકે, એમના જેવો ત્યાગ કોઈ ન કરી શકે, રાઈટ? એમની પાસે સૌથી વધારે જ્ઞાન છે, ભૂત ભવિષ્ય વર્તમાન અને બધું જ કોઈ પણ વસ્તુનું જ્ઞાન જો એમની પાસે છે, રાઈટ? સો જ્ઞાન આવી ગયું, વીરતા આવી ગઈ, શક્તિ આવી ગઈ, સૌંદર્ય આવી ગયું, સંપત્તિ આવી ગઈ ને ખ્યાતિ. યસ, ખ્યાતિ, યશ. યશ એમનો સૌથી વધારે છે. તો આ બેઝિક વસ્તુ આપણે એમાં જોઈ હતી ચેપ્ટર નંબર 2 માં. સો વી વિલ સ્ટાર્ટ નાઉ. બહુ જ સરસ અધ્યાય છે આજનો, ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે. યસ, સચ્ચિતાનંદ. હા, જાનકી માતાજીએ જવાબ લખ્યો છે, સાચી વાત છે. કારણ કે બ્રહ્મ પરમાત્મા અને ભગવાનમાં આપણે જોયું હતું કે બ્રહ્મમાં સનાતનપણું છે, પરમાત્મામાં સનાતનપણું વત્તા જ્ઞાન છે એટલે સત વત્તા ચિત્ત છે, અને ભગવાનમાં સત વત્તા ચિત્ત વત્તા આનંદ, 3 છે એટલે સચ્ચિદાનંદ. યસ, રાઈટ, પરફેક્ટ આન્સર માતાજી. સો યસ, વી કમ ટુ વિભૂતિ. હો, બહુ સરસ અધ્યાય છે. ગીતાનો આખો સાર જે છે, સાર 4 શ્લોકોમાં આવે છે અને એ શ્લોકો આ અધ્યાયમાં આવે છે, એટલા માટે આ અધ્યાયનું ખાસ મહત્વ છે, બરાબર? મે આઈ રિક્વેસ્ટ જયશ્રી માતાજી, હરે કૃષ્ણ. 1 2 3 4 5. હરે કૃષ્ણ. આ ચિત્ર વિશે કંઈક કહેશો? ક્યાંનું ચિત્ર છે અને શું છે? કૃષ્ણ, બલરામ અને નારદજી છે. હા, બરાબર છે, પરફેક્ટ. દ્વારિકા. હરી બોલ. કોણ બોલ્યું દ્વારિકા? દ્વારિકા. દ્વારિકા કોણ બોલ્યું છે ભાઈ? અલ્પિન પ્રભુ બોલ્યા? હું બોલ્યો પ્રભુજી, મંદિર. મંદિર પ્રભુ, હરી બોલ. સરસ. યસ, અને લલિત કુમાર પ્રભુ, આ દ્વારિકામાં જે ઐશ્વર્ય દેખાય છે એનું થોડું વર્ણન કરો. વિભૂતિ યોગ છે એટલે ઐશ્વર્ય તો જાણવું પડે ને આપણે. હરે કૃષ્ણ. 1 2 3 4 5. ભગવાનનો મહેલ બતાડ્યો છે, હા, આજુબાજુની બધી સરસ. સૌંદર્ય એકદમ સરસ છે. હા, બહુ જ દૈવી વાતાવરણ છે, રાઈટ? દેવી વાતાવરણ છે, બસ. અને સરસ ઇમારતો છે, સરસ જળાશયો છે, અને ઋષિ મુનિઓને પણ ઈચ્છા થાય અથવા સ્વર્ગના દેવી દેવતાઓને પણ ઈચ્છા થાય એવી એમની નારદજી, રાઈટ? નારદજી આવે છે, કેવા હવામાંથી ઉતરીને બધા આવે છે, રાઈટ? સરસ. થેન્ક યુ પ્રભુ. સો થેન્ક યુ જયશ્રી માતાજી. અને બીજો જવાબ આપ્યો મંદિર પ્રભુ, અને ત્રીજો જવાબ આવડે તો નહીં. તમે 3 પર્સનાલિટી ઓળખી લીધી ને. મેઇન વસ્તુ છે કૃષ્ણજીને ઓળખવા આપણે, હે ને? તમે ઓળખી લીધો. હરી બોલ. ગોલોક ધામની આવડવું જ જોઈએ પ્રભુજી. હા, ચોક્કસ ચોક્કસ. ગોલોક ધામની નિજ ધામની કલેત તસ્ય દેવી મહેશ હરિધામ સુતેષુ તેષુ તે તે પ્રભાવ નિચયા વિહિતાશ્ચ યેન ગોવિંદમાદિ પુરુષમ તમ અહમ ભજામિ. એમનું ધામ જે એટલું સુંદર હોય છે, અદ્ભુત. એવું કે છે કે એમને એક 16,108 રાણીઓ માટે 16,108 મહેલ બનાવ્યા છે, અને એટલું એમના સામ્રાજ્યમાં એટલું બધું જેને કહેવાય કે સૌંદર્ય, સંપત્તિ અને સુખ હતું કે
જે સ્વર્ગમાં પણ નહોતું. એટલે દેવી દેવતાઓને પણ એમ થતું કે આ કેટલું અદ્ભુત જગ્યા છે, પૃથ્વી પર ભગવાને બનાવી છે. એટલે દેટ વોઝ અપીલન્સ. અત્યારે આપણે કેમ આ ફોટો મૂકે છે, કેમ એની વાત કરીએ છીએ? કારણ કે વિભૂતિ યોગ છે. વિભૂતિ એટલે ઐશ્વર્ય, ભગવાનના જે અલગ અલગ જગ્યાએ ભગવાનની શક્તિ દેખાઈ આવે છે, એ વસ્તુ આપણને આ અધ્યાયમાંથી જાણવા મળશે. બહુ સરસ અધ્યાય છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. આપણે એક બીજી વાત કરી હતી કે આખી ભગવદ્ ગીતામાં જ્યાં જ્યાં પણ કૃષ્ણજી બોલે છે ત્યાં ત્યાં વેદવ્યાસજી શું લખ્યું છે? શ્રી ભગવાન ઉવાચ. રાઈટ? એમને શબ્દ શું વાપરે છે? શ્રી ભગવાન ઉવાચ. કેમ એવો શબ્દ વાપર્યો છે એમને? કારણ કે 6 ઐશ્વર્ય પૂર્ણ પ્રમાણમાં જે છે એ શ્રી કૃષ્ણજીમાં છે. એમને ક્યાંય કૃષ્ણ ઉવાચ નથી લખ્યું, વાસુદેવ ઉવાચ નથી લખ્યું. રાઈટ? ભગવાનને તો અર્જુને ઘણા બધા નામે બોલાયા. રાઈટ? એ તો યાદ હશે. જય શ્રી માતાજી. અર્જુનને ભગવાને કેટલા નામે બોલાયા અને ભગવાને અર્જુનને કેટલા નામે બોલાયા? હરે કૃષ્ણ. સો 16 અને 64. હા, 64 બરાબર 68 અને 23 આઈ થિંક. 68. 16 નથી. હા, 16 નથી. સો ભગવાનને આટલા બધા નામે બોલાયા છે. રાઈટ? પણ છતાંય વ્યાસજી છે એમને ભગવદ્ ગીતામાં બધે જ શ્રી ભગવાન વાંચે લખ્યું છે. ભગવાન જે છે એ છે. ને કહે છે કે હે મહાબાહુ અર્જુન, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થી એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ જ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. જુઓ, ભગવાન છે અધ્યાય બાય અધ્યાય છે એ જ્ઞાનનું જે છે એ લેવલ વધારતા જાય છે. અને શું કામ કહે છે એ પણ કહે છે. ગઈકાલે કીધું હતું કે અર્જુનને શું કામ આ જ્ઞાન આપે છે, બરાબર? અને આજે પણ કીધું કે શું કામ હું તને આ જ્ઞાન આપું છું. રાઈટ? 2 કારણ અલગ અલગ કીધા. આજે શું કહે છે? તું મારો પ્રિય સખા છે એટલા માટે કહું છું. ભગવાનના સખા ભગવાનને બહુ જ પ્રિય છે. બધા ગોપ બાળો ભગવાનને પ્રિય છે, બરાબર ને? અર્જુન ભગવાનને પ્રિય છે. એવી રીતે ભગવાને ગઈકાલે અર્જુનની એક બીજી ક્વોલિટી કીધી. લગભગ તમે જુઓ, ભગવાન વારે વારે અર્જુનની ક્વોલિટી સર્ટિફિકેટ આપે છે. રાઈટ? આપણે અર્જુનને ખૂબ પૂજ્ય ગણીએ, આપણે અર્જુનના પ્રત્યે ખૂબ ભાવ રાખીએ તો આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ સોંસરવું ઉતારવામાં ખૂબ મદદ પડે, બરાબર? કારણ કે સ્વાભાવિક રીતે એવું છે કે ભગવાનની દયા ભક્તના દ્વારા વધારે પ્રસરતી હોય છે. એટલે આપણે હંમેશા અહોભાવ કેળવવાનો. ભગવાને પોતે એને વખાણ કર્યા છે. હે મહાબાહુ અર્જુન કીધું છે, બરાબર? મહાબાહુ. ભગવાન જ્ઞાન આપી રહ્યા છે પણ એને નાનમ નથી અનુભવવા દેતા કે તું તો મહાબાહુ છે, બરાબર? બીજું કોણ છે? તું મારો પ્રિય સખા છે. અર્જુને તો આગળ ભગવાનનું શિષ્યત્વ સ્વીકાર્યું છે. રાઈટ? સાધી મામ ત્વામ પ્રપન્ન. પણ ભગવાન કહે છે તું મારો પ્રિય સખા છે, તું મારો ડિયર ફ્રેન્ડ છે. આજે આપણે આજકાલ તો આપણે ડિયર ફ્રેન્ડ તો બહુ ચાલે, હે ને? તું મારો પ્રિય મિત્ર છે. તો એટલા માટે હું તને કહીશ, તારા હિતાર્થે કહીશ. પાછું આ જ્ઞાન કેવું હશે? તારું હિત થશે, તારું સારું થશે. અર્જુને પૂછ્યું હતું ને, શ્રેયો હમ, મારું શ્રેય હોય એ કયો. ભગવાન કે તારું હિત હશે ને એ હું તને કહું છું, બરાબર? આ દ્રશ્ય બી પણ છે એ ઘણા બધાને જ્ઞાત હશે. નવી બેચમાંથી કોઈ કહી શકશે કે આ દ્રશ્ય ક્યાંનું છે અને આ શું ઘટના છે? નવી બેચમાંથી હો. એટલે આઈ વુડ રિક્વેસ્ટ ફ્રોમ સમબડી ન્યૂ બેચ. મુકેશ સાધુ પ્રભુ, તમે અનમ્યુટ કરીને કાઇન્ડલી કહી શકશો? હરે કૃષ્ણ. દ્રશ્ય પરથી લાગે છે કે ભગવાનનો શયન ખંડ છે આ. ભગવાનનું શયનખંડ છે, બરાબર છે, સાચી વાત છે. પછી ઘટના શું છે? આ કઈ આઈડિયા છે? આઈ થિંક અર્જુન અને દુર્યોધન મળવા જાય છે, જ્યારે દુર્યોધન માથા પર બેઠા હોય છે અને અર્જુન શ્રી ચરણોમાં છે, એવું છે? હરી બોલ. વાહ વાહ, બધા નોલેજેબલ પાર્ટિસિપન્ટ છે. હરી બોલ, બહુ સરસ માતાજી, દેવલ માતાજી. હરી બોલ, બહુ સરસ. હા, તમારી વાત સાચી છે. ભગવાનનો શયનખંડ છે અને યુદ્ધ પહેલા બંને જણા ભગવાનનો સપોર્ટ માંગવા જાય છે. એવું હોય ને, આપણે ચૂંટણી આવે તો બધા જ પક્ષો હોય આવે, આપણા મોહલ્લામાં, આપણા ગામમાં, આપણી સોસાયટીમાં આવે. એક બેના એકદમ ઓપોઝિટ હોય તો પહેલા એકની પાર્ટી આવી જાય, આખું બધું સરઘસ લઈને, પછી બીજાની પાર્ટી આવે, બરાબર? વોટ મને જ આપજો, એવી રીતે. એટલે એ ક્યાંથી આવ્યું આ બધું? છે ત્યાંથી ચાલુ આવ્યું છે. રાઈટ? સપોર્ટ માંગવા જવાનું, મળે જેને જેનો મળે એટલો, પણ માંગવા જવાનું કામ છે. રાઈટ? એટલે માંગવા માટે બંને જણા પહોંચી ગયા છે. અર્જુન પહેલો પહોંચે છે, છતાંય ભગવાનના ચરણ આગળ ઉભો રહે છે, બેસતો નથી. અને દુર્યોધન આવે છે પછી એને તરત બાજુમાં સિંહાસન હોય છે, ભગવાનના મસ્તક આગળ બેસી જાય છે. અને ભગવાન ઉઠે છે અને જોવે છે કે અર્જુન મને પહેલો દેખાયો, એટલે તમે બંને આ કેમ આવ્યો છે તો મને ખબર છે, પણ પહેલો મેં અર્જુનને જોયો એટલે ચાન્સ અર્જુનને આપીશ. પણ 2 ઓપ્શન છે. મારી
ચતુરંગી સેના છે એ લેવાની છે, કાં હું પોતે એવું કે હું લડવાનો નથી, બરાબર. ભગવાનને છે ને બે બાજુથી સગવું હતું, એટલે દેર વોઝ રિલેશનશીપ, સંબંધ હતા બંને બાજુ, લોહીના સંબંધથી બંધાયેલા કહેવાય ને એવી રીતે. એટલે કે હું લડીશ ને, હું નિહત થો એક બાજુ ને એક બાજુ મારી ચતુરંગી સેના. દુર્યોધનને થયું કે હવે તો ગયા કામથી, અર્જુનને પહેલો ચાન્સ મળી ગયો ને અર્જુન હમણાં સેના માગી લેશે અને અહીંયા આવેલો ધક્કો માથે પડશે. અર્જુન કહે છે કે પ્રભુ મારે તો તમે શસ્ત્રો વગરના કે શસ્ત્રો વાળા, મારે તમે જોઈએ છે. દુર્યોધન ખુશ થઈ ગયો. આહા, બરાબર. એટલે આ ઘટના પ્રૂવ કરે છે કે અર્જુન કેટલો પ્રેમ કરે છે, રાઈટ, કેટલો પ્રેમ કરે છે ભગવાનને. ભગવાન અહીંયા આગળ મારો પ્રિય સખા કેમ કહે છે અર્જુનને? ક્યારે પ્રૂવ થાય? જયારે ચોઈસ કરવાની આવે ને, સિલેક્શન કરવાનું આવે, ત્યારે ખબર પડે કે તમે શું ચાહો છો, શેને પ્રેમ કરો છો, કયા પ્રત્યે મારો લગાવ છે, એ મને ક્યારે ખબર પડે? જયારે હું ચોઈસ આમાંથી સિલેક્ટ કરો તો મારી ચોઈસ ખબર પડે. અર્જુને ભગવાનને સિલેક્ટ કર્યા હતા. ભગવાનને વારે વારે પ્રૂવ કર્યું છે અર્જુને કે હું તમને બહુ જ ચાહું છું, હું તમારો મિત્ર છું, રાઈટ. આપણે ગઈકાલે કુંતી માતાજીની પણ વાત કરી હતી, રાઈટ. બધા દુઃખો મને પાછા આપી દો, મારું આ બધું જ જે અમને સામ્રાજ્ય મળ્યું છે એ બધું પાછું જતું રહેવાનું. જીવનમાં જેટલી પણ તકલીફો, દુર્ઘટનાઓ છે, બધી પાછી આવવાનું. કારણ કે એ હતું ત્યારે મને તમે યાદ આવતા હતા, એ હતું ત્યારે તમારો સાથ હતો મને. તમે હવે દ્વારિકા જાઓ છો, ના જશો, તો એ બધા ઉપરથી ખબર પડે કે કેટલો પ્રેમ કરે છે માણસ. સો આગળ વધીએ. નમે વિદુસુર ગણા પ્રભવમ ન મહર્ષય અહમ આદિર્હિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશ. હવે ભગવાન જે છે એ આ જે જ્ઞાન છે એનું મહત્વ સમજાવે છે. ભગવાન કહે છે કે મારી જે ઉત્પત્તિ, નમે વિદુ, વિદુ એટલે જાણતા નથી, ન એટલે નથી, અને મેં એટલે મને. નમે વિદુ, મને જાણતા નથી. કોણ? સુરગણા. સુર એટલે દેવો, અસુર એટલે રાક્ષસો, બરાબર. સુરગણા એટલે બધા દેવો જે છે એ મને જાણતા નથી. ન મહર્ષય, મહર્ષિઓ એટલે મહર્ષિ એટલે આપણે બધાને ખબર છે ઋષિઓ, બરાબર. પ્રભવમ એટલે મારી ઉત્પત્તિ કેવી રીતે થઈ એ નથી દેવોને ખબર, નથી મહર્ષિઓને ખબર. કેમ આપણને ખબર ના હોય? દાખલા તરીકે કોઈ સમજો 110 વર્ષની વ્યક્તિ હોય, ઘણા છે દુનિયામાં તો, રાઈટ. તો એ વ્યક્તિના વિશે, એની જન્મ વિશે જાણવું હોય તો આપણને કઈ ખબર હોય? એ વખતની પરિસ્થિતિનું ખબર કોને હોય? એમના પહેલાના જે હોય એમને ખબર હોય. મારા જન્મ વખતની ખબર કોને હોય? કે મારાથી જે મોટા હોય ને એ ઘટના સમયે હાજર હોય તો એને ખબર હોય. ભગવાનના ઉત્પત્તિ જે છે, પ્રભવમ એટલે ઉત્પત્તિ, એને કોઈ જાણતું નથી. કારણ કે ભગવાન સૌથી પહેલાના છે, મતલબ આદિ અને અંત વગરના છે. ભગવાન એવું કહે છે, અહમ આદિર્હિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશ. હું બધા જ દેવો અને મહર્ષિઓનો આદિ છું. અહમ આદિ, અહમ એટલે હું, આદિ એટલે પહેલાનું. આદિ એટલે કેવું કે આદિ પુરાના, હું સૌથી પહેલાનો છું. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ સર્વ કારણ કારણ. ક્યાં પણ આવે છે અનાદિર આદિ. ભગવાન જે છે એ સૌથી, જેને કહેવાય ને કે એવું એમનું ઐશ્વર્ય છે કે એમને કોઈ જાણી ના શકે. કારણ કે સૌથી પુરાના છે, સૌથી જૂના છે, સૌથી, જેને કહેવાય કે પહેલાના છે. એટલે દાખલા તરીકે આમ એક પ્રકારનું બધી જગ્યાએ એટલું સિનિયોરિટી હોય. જે લોકો કોલેજમાં ગયા હોય તો એમને ખ્યાલ હોય, નવા કોલેજમાં જાય તો કે અમે સિનિયર છીએ, પેલા આગળના વર્ષવાળા, એની આગળના વર્ષવાળા, એની આગળના વર્ષવાળા, બધા કે અમે સિનિયર છીએ. પછી ભણીને સમજો કે ક્યાંક કોઈ જગ્યાએ જોબ કરવા જાય તો એ જોબમાં બી જે પેલા જૂના લાગેલા હોય કે અમે સિનિયર છીએ, રાઈટ. ચાલે કે નહીં? પછી ઘરમાં જે છે એ કોઈ પુત્ર વધુ આવે તો એની ઘરમાં જે બીજા બધા હોય કે અમે તો સિનિયર છીએ, રાઈટ. એટલે આવું બધું ચાલતું હોય. ઇવન ઘરમાં પણ બે નાના બાળકો હોય તો એક મોટો બાળક હોય નાના બાળકને કહે કે ભાઈ હું તારો સિનિયર છું, રાઈટ. તને એવું કહેવાનો મતલબ શું? કે ઘણી બધી વસ્તુઓ જે તારા આયા પહેલા થઈ હતી એ મને ખબર છે, તને ખબર નથી, એને સિનિયોરિટી કહેવાય. એવી રીતે ભગવાન કહે છે કે મારા વિશે આ બધાને ખબર નથી, કારણ કે હું બધાનો આદિ છું. આવું કહેવાનો મતલબ શું છે? કે જ્યારે આપણે ભગવાનનું આ ઐશ્વર્ય વિચારીએ તો આપણને ભાવ જાગે ભગવાન પ્રત્યે, કે ભગવાન સૌથી પહેલાના છે. એટલે ભગવાનને બધી ખબર છે, રાઈટ. પણ એમને પૂરી રીતે કોઈ નથી જાણી શકતું, કારણ કે બધા જે છે હમણાંના જ છે, દેવી દેવતાઓ, મહર્ષિઓ. આપણે તો સાવ જસ્ટ લિટલ. યો મામ અજમ આદિમ ચ વ્યક્તિ લોકમ મહેશ્વરમ અસમૂઢ સમર્થેષુ સર્વ પાપૈ પ્રમુચ્યતે.
અસમૂઢ, બરાબર, અસમૂઢ, મોહ રહિત જે હોય, સર્વ પાપ થી જે મુક્ત હોય, એ મને જાણી શકે છે. કેવી રીતે? ફરીથી ભગવાન જો રિપીટ કરે છે, ભગવાને અજ શબ્દ વારે વારે પોતાના માટે વાપરે છે. હું અજન્મા છું. જો આ કોન્સેપ્ટ સમજવો બહુ અઘરો છે, બરાબર. આપણી ચેતના, આપણી જે અન્ડરસ્ટેન્ડિંગ છે, મારી જે ચેતનાનો વિકાસ થયો છે, એ પ્રમાણે આ વસ્તુ શક્ય જ નથી સમજવી આપણા માટે. કારણ કે આપણે કોઈ પણ વસ્તુ એવી જોઈ જ નથી જન્મથી કે જેનો ઉદ્ભવ ના થયો હોય. મારી સામે કંઈ પણ વસ્તુ દેખાય તો એ વસ્તુનો ક્યારે ને ક્યારેક તો ઉદ્ભવ થયો જ હોય, ક્યારે ને ક્યારે જન્મી હોય, બરાબર. કોઈ પણ વસ્તુ હોય, દરેક વસ્તુનું ક્યારેક એક સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય. પણ ભગવાન કેવા છે, એમનો કોઈ સ્ટાર્ટિંગ પોઈન્ટ નથી. there is no starting, there is no end, બરાબર. અજમ, અજ એટલે અજન્મ, અને અવ્યય એટલે કદી નાશ ના થાય. ભગવાન એવા છે. ભગવાને વારે વારે આ શબ્દ કીધું છે. આ કેમ વારે વારે કહે છે? કારણ કે આપણને બહુ, જેને કહેવાય ને કે આપણે આપણી સોચ જે છે એમાં ફિટ કરવું બહુ, જેને કહેવાય કે વારે વારે કહે તો યાદ રહે આપણને. આપણે નહીં પુનરાવર્તન કરતા કે ઘણી વાર યાદ રાખવાનો પ્રયત્ન કરતા, ભણતી વખતે પણ કરતા હતા. તો ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ વારે વારે કરાવે, રાઈટ. આપણે બચપનથી લઈને છે કોલેજમાં આવીએ ત્યાં સુધી આપણને અમુક વસ્તુ તો વારે વારે આવે, પ્લસ માઇનસ અથવા તો સ્પેલિંગ્સ, નવા સ્પેલિંગ્સ આવે, પણ સ્પેલિંગ તો આવે એ જ ABCD ના બનેલા હોય. પણ એવી રીતે આ એક ઇમ્પોર્ટન્ટ વર્ડ, મામ અજ એટલે હું અજન્મા છું, બરાબર. અનાદિ, ફરીથી એમ કીધું ભગવાને, અનાદિ. અનાદિ એટલે સૌથી પુરાણા, બરાબર. લોક મહેશ્વરમ, ભગવાને પહેલા પણ કીધું હતું લોક મહેશ્વરમ. ક્યારે ઉપયોગ કર્યો છે આ શબ્દ? હરિબોલ લલિત કુમાર પ્રભુ, લોક મહેશ્વરમ. હરિબોલ. 1 2. નથી યાદ આવતું પ્રભુજી. કાલે તો કીધું જ તમે. ઓલે ભોગતામાં, હા, પરમ ભોગતા છે એમાં. અચ્છા, હા, બરાબર. યાદ આવી ગયું. અધ્યાય 5:29. હરિબોલ. બસ આવી રહ્યું છે હવે, આવી રીતે છે. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સૂર્યમ સર્વભૂતાનામ ત્યાત્વા મામ શાંતિ મૃચ્છતિ. ત્યાં પણ શ્લોક આવડવાનું ચાલુ થશે ને ત્યારે થોડુંક ખબર પડશે. બસ હવે શબ્દો પકડાયા છે, ધીમે ધીમે શ્લોક આવી જશે પ્રભુ. તમે ગીતામાં પણ 700 શ્લોકમાં રોજ સાંભળો છો દર વખતે, એટલે ઇટ વિલ કમ. સો લોક મહેશ્વરમ, આ બી એક ઇમ્પોર્ટન્ટ શબ્દ છે. કારણ કે આપણને એવું લાગે કે આ એક જ લોક છે, બરાબર, ખાલી પૃથ્વી લોક જ છે. કારણ કે હજી સુધી સાયન્સે બીજે ક્યાંય શોધ્યું જ નથી. પણ ઘણા બધા લોક છે. આપણે ગોલોક ચાર્ટમાં પણ જોયું છું, રાઈટ. 14 લોક આપણે જોયા હતા. આપણે તો વચ્ચેના ભુવન લોકમાં પણ એક નાનો ગ્રહ છે આપણો, અને દરેક લોકમાં વસ્તી છે. એટલી બધી વસ્તી છે કે પગ ના મૂકાય એટલી બધી વસ્તી છે દરેક લોકમાં. અને જે બીજા લોક છે એનું તો ઐશ્વર્ય પણ જબરજસ્ત છે. ત્યાંના લોકોમાં જીવન પણ કેટલું, આપણે સ્વર્ગલોકની વાત થઈ હતી, આપણું 1 વર્ષ એટલે દેવતાઓનું સ્વર્ગલોકનું 1 દિવસ. અને એવા એ લોકો હજારો લાખો વર્ષ જીવે. એટલે અને એમને ત્યાં જન્મ અને મૃત્યુ હોય, જરા અને વ્યાધિ નથી હોતા, રાઈટ. સો દે આર સો ઓપ્યુલન્ટ. એમની ઇન્દ્રિયો હોય એ 1000 ટાઈમ પાવરફુલ હોય, રાઈટ. એટલે કન્ટિન્યુઅસ ભોગવી શકે એવા. એટલે બધા જ લોક જે છે, ઇવન ઉપરના સૌથી ટોપનું લોક આપણે વાત થઈ હતી, લેટ મી આસ્ક, સૌથી ઉપરનું લોક આપણે ભૌતિક જગતમાં કયું છે? અલ્પિન પ્રભુ, હરે કૃષ્ણ. પહેલું નામ આવે ને, એ ફોર એટલે જલ્દી યાદ આવે. યસ, દેવલ માતાજી. ગોલોક. હા, એ તો તમે સૌથી ઉપરનું કહી દીધું. હરી બોલ. ગોલોક યાદ આવે. એ સ્પિરિચ્યુઅલ વર્લ્ડનું સૌથી ઉપરનું છે. હું ભૌતિક જગત, બ્રહ્મલોક, પ્રભુ બ્રહ્મલોક. બ્રહ્મલોક. યસ, બહુ સરસ, થેન્ક યુ ગણપતજી. હા જી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. બહુ સરસ. તો આપણું લોક જે છે એ સાતમું છે, બરાબર. ઉપર જોઈએ એમ ઉપર છે. હરે કૃષ્ણ. તો એ છે, એમાં જે ઉપરનું લોક છે એ બ્રહ્મલોક, એટલે બ્રહ્માજી ત્યાં રહે છે, બરાબર. સત્યલોક અથવા બ્રહ્મલોક. તો એ બધા લોકો જે છે, જેટલા પણ લોક છે, એ બધા લોકના સ્વામી છે ભગવાન. કે હું છું સર્વલોક મહેશ્વરમ. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આ જાણવું કે કોઈક તો એક માલિક હોય ને. કોઈ પણ જગ્યાએ તમે જાઓ, કે ભારતમાં આવો તો કે ભારતના પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા, એના માલિક હોય જ. કોઈ પણ જગ્યાએ કોઈ પણ ટીમ બને, તમે ક્રિકેટની ટીમ લ્યો તો હમણાં દાખલા તરીકે રોહિત શર્માને કેપ્ટન બનાવે, એક બનાવો પણ એને મુખ્ય. કારણ કે ઇટ્સ અ કોમન સાયકોલોજી. કોઈ પણ પ્રાણીઓની સાયકોલોજી આ જ છે
પ્રાણીઓમાં પણ તમે જુઓ કે મોહલ્લામાં 4 કૂતરા હોય તો એક કૂતરો જે હોય એનો આમ ઓલમોસ્ટ લીડર જેવો હોય, રાઈટ? પ્રાણીઓમાં હોય તો મનુષ્યોમાં તો હોય, મનુષ્યોમાં પણ દરેક કન્ટ્રી, ઇવન બધા જ કન્ટ્રી ભેગા કરો તો કે ભાઈ અમેરિકાનો જે પ્રેસિડેન્ટ છે ધેટ કેન બી મોસ્ટ પાવરફુલ, રાઈટ? એ ડિસાઈડ કરે એમ ઘણું બધું ચાહે એવું કરી શકે, રાઈટ? મોટા ભાગનું કરી શકે. તો એવી રીતે દરેક જગ્યાએ એક સ્વામી હોય છે. અને આપણે વાત થઈ હતી, આપણે ચોથા અધ્યાયમાં જોયું હતું ને કે ભગવાને કીધું કે મેં ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ સૂર્ય લોકના સ્વામી, બરાબર? શું નામ હતું એમનું? હરે કૃષ્ણ. સૂર્યલોકના સ્વામી કોણ હતા? એમને આપ્યું સૂર્યલોકના સ્વામી વિવસ્વાનને આપ્યું, વિવસ્વાને મનુને આપ્યું, મનુએ ઈશ્વાકને આપ્યું. બધા જે હતા એ એમ્પરર હતા, રાઈટ? ઘરમાં પણ એક વ્યક્તિ હોય કે જેનું બધું ચાલતું હોય. તો એવી રીતે દરેક લોકમાં એક રાજા હોય અને બધાના જે હેડ છે બધા લોકોના એ ભગવાન કેવું પોતે છે. આ દ્રશ્ય જે છે એ દેવકીજી જયારે સગર્ભાવસ્થામાં હતા, જેલમાં હતા, ત્યારે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એમના ગર્ભમાં છે અને બધા જ દેવી દેવતાઓ જે છે એમને હંમેશા જેને કહેવાય વંદન કરવા માટે આવે છે. તમે જોઈ શકો છો બ્રહ્માજી છે, શિવજી છે, નારદજી છે, ઇન્દ્ર છે, બધા જ દેવી દેવતાઓ એમના દર્શને આવે છે. નારાયણ પણ છે, તમે જુઓ, રાઈટ? સો ભગવાન જે છે સર્વ લોકોના સ્વામી છે. દરેક લોકના સ્વામીઓ જે છે એમના દર્શન કરવા આવતા. ભગવાન કે છે હવે આગળ, સપ્તર્ષિઓ, તેમની પૂર્વે અન્ય 4 મહર્ષિઓ, બધા મનુઓ મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. એટલે આખી પેલી ટ્રી બન્યું ને એવું ટ્રી બન્યું કે આનું કેમ નામ દીધું છે ભગવાને કે 7 ઋષિઓ. કયા કયા 7 ઋષિઓ? જે મેઇન 7 ઋષિ ગણાય, અગસ્ત્ય, અત્રિ, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ અને વિશ્વામિત્ર. આ 7 મુખ્ય ઋષિઓ. પછી 4 જે છે એ કુમારો, સનત કુમાર, સનાતન કુમાર, સનંદન કુમાર અને સનત કુમાર. એ 4 કુમારો. અને મનુઓ, બરાબર? તો એ જે આ 14 મનુઓ છે, બરાબર? 14 મનુઓ છે. એ 14 મનુઓ એટલે ટોટલ 25 જે છે ભગવાન કે મેં ઉત્પન્ન કર્યા અને પછી એમાંથી બીજા બધા જીવો બાકીના ઉત્પન્ન થયા અને બધા ભગવાન કે મારામાંથી આવે છે. એતામ વિભૂતિમ યોગમ ચ મમ્યો વેત્તિ તત્વત સો અવિકંપેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. જો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કીધો કે ભગવાનનું ઐશ્વર્ય શું કામ જાણવાનું, આપણે શું કામ ભગવદ્ ગીતા સાંભળવાનો પ્રયત્ન કરવાનો કે ભગવાનનું ઐશ્વર્ય ખબર પડે. એટલે ઐશ્વર્ય ખબર પડે તો શું થાય? આપણને પ્રેમ થાય એના પ્રત્યે, આપણને એમના પ્રત્યે લાગણી થાય, ભક્તિ થાય, રાઈટ? આપણને કોઈ વ્યક્તિ પ્રત્યે લગાવ ક્યારે થાય કે આપણે એના ગુણો જોઈએ કે એનામાં કયા કયા ગુણો છે, રાઈટ? એનામાં કઈ કઈ ઐશ્વર્ય છે, તો એના કારણે એમને લગાવ થાય. તો ભગવાન કે હું મારા ઐશ્વર્ય વિશે કેમ તમને કહું છું? એતામ વિભૂતિમ યોગમ છે. તો એ જેને મામ યો વ્યક્તિ તત્વતા એટલે એકદમ સરસ રીતે જે જાણે, સો અવિકંપેન યોગેન યુજ્યતે નાત્ર સંશય. એટલે એ જે છે ચોક્કસ મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. ઓકે, હવે આ દ્રશ્ય વિશે થોડું કહેવાનું છે તો હું રિક્વેસ્ટ કરીશ કે whom we have. યસ, જયશ્રી માતાજી, તમે કહેશો, બોલો. અનમ્યુટ કર્યું છે. પ્રભુજી, કૃષ્ણ બલરામ કંસને મળવા જાય છે ત્યારનું છે. હા, મથુરામાં દાખલ થઈ રહ્યા છે. મથુરામાં દાખલ થાય છે ને ત્યાંનું બધા એના દર્શન કરવા આવે છે. યસ, એન્ટર થયા છે ત્યારનું. વેરી ગુડ, થેન્ક યુ માતાજી. સો આ દ્રશ્યમાં ઇમ્પોર્ટન્ટ, આ દ્રશ્યને અહીંયા આ શ્લોક સાથે શું લેવા દેવા છે આપણે જસ્ટ શોર્ટમાં તમને કહું તો જ્યારે કૃષ્ણ બલરામ દાખલ થાય છે મથુરા નગરીમાં, તમે જુઓ છો બધા જ મથુરા નગરીના નગરજનો છે એમના દર્શન માટે આવે છે. તમે જુઓ નાના મોટા બાળકો જુઓ હાર લઈને આવી રહ્યા છે. ઇસ્કોનના ભક્તોના જે ચિત્રો છે સાક્ષાત આપણને એવું લાગે કે આપણે પણ મથુરા નગરીમાં ઊભા છીએ અને ભગવાનને આપણે આવતા નિહાળી રહ્યા છીએ, રાઈટ? સો આ ભગવાન આવી રહ્યા છે. પણ તમને એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ અહીંયા આગળ તમારું ધ્યાન ખેંચવા માટે હું જોઈ રહ્યો છું, કહી રહ્યો છું કે જુઓ આ એક મહાલય છે, બરાબર? એક બિલ્ડિંગ છે મોટું અને એમાં તમે જુઓ અહીંયા આગળ બધા લોકો ઉભેલા છે, તમે જુઓ, બરાબર? આ બધા જ નાના નાના અને ઉપર પણ અગાશીમાં પણ તમે જુઓ ત્યાં પણ ઉભેલા છે, અહીંયા પણ ઉભેલા છે. તો ભગવાનનું ઐશ્વર્ય કેવું છે? ભગવાન બહુ જ દૂર હોય ને તો પણ એમને વિધાઉટ બાયનોક્યુલર જે કહેવાય ને કે ભક્તિની આંખોથી સાક્ષાત નિહાળી શકાય.
લોકો આટલા દૂરથી પણ, એટલે એમની વિભૂતિ એવી છે, એમનું ઐશ્વર્ય એવું છે. મથુરા નગરીમાં દાખલ થાય છે, દૂર દૂરથી એમને જેને કહેવાય ને કે લોકો જોઈ રહ્યા છે. ભાગવતમમાં 2 વર્ણન આવે છે, એક હસ્તિનાપુરમાંથી અને દ્વારિકામાં દાખલ થયેલું. એ બંને વખતના વર્ણનો એમ એટલા સરસ ડિટેલમાં કર્યા છે, અદ્ભુત. કારણ કે જ્યારે ભગવાન જુદા પડે ને ત્યારે એને વિપ્રલંબ કહેવામાં આવે છે. એટલે આમ દુઃખ થાય, રાઈટ. ઇવન આપણા પણ જે પ્રેમીજનો હોય એ જતા હોય ક્યાંક તો આપણને દુઃખ થાય, રાઈટ. આપણા બાળકો હોય સમજો, અથવા તો આપણા ખાસ ભાઈ બહેન, આપણા માતા પિતા, કોઈ પણ જ્યારે આપણને એમ લગાવ હોય, અને ખાસ કરીને તો નાના બાળકો હોય તો તરત રડવા મળે, રાઈટ, કે કેમ જાઓ છો તમે. તો પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એને વિપ્રલંબ કહેવાય, કે એમાં પણ ભગવાનનાથી જુદાઈ અનુભવવામાં પણ ભગવાન સાથે રહે છે. એટલે દાખલા તરીકે લોકો એમ કે વૃંદાવન છોડીને ગયા ભગવાન, ના, ભગવાન એમની સાથે જ હતા. કારણ કે એ એમને કોઈ દિવસ ભગવાનને ભૂલ્યા જ નથી. ભગવાનનું નામ, ભગવાનનું રૂપ, ગુણ, લીલાઓ એ બધું યાદ કરી જાય. જેમ જેમ યાદ કરો, ભગવાન અને ભગવાનનું નામ, ભગવાન અને ભગવાનનું રૂપ, ભગવાન અને ભગવાનના ગુણ, ભગવાન અને ભગવાનની લીલાઓ, એ બધું જ ભગવાન અને ભગવાનના પાર્ષદો અથવા ભક્તો, એ બધું સેમ છે, એઝ ઇટ ઇઝ. મતલબ જેમ ભગવાન છે એ જ એમનું નામ છે, એમાં કંઈ જ ફેર નથી. તો એવી રીતે લોકો એમને યાદ કરે એટલે એમને હંમેશા ભગવાન સાથે જ હતા. દ્વારિકામાં દાખલ થયા એટલે એને કહેવાય કે ભગવાનની સાથેનો મેળાપ. તો એ વખતનું પણ વર્ણન છે. આવી રીતે દૂર દૂરથી અટારીઓમાંથી લોકો એમને જોવે છે, પણ ભગવાનનું ઐશ્વર્ય એવું છે કે એઝ ઇટ ઇઝ દેખાય. જેવી રીતે અત્યારે જેવું નહીં, આપણે સ્ટેડિયમમાં મેચ જોવા જઈએ તો પેલા ઘણી વાર તો એવું કે બોલ નાખ્યો અને શોટ માર્યો, એ ક્યારે ખબર પડે? બાજુમાં પેલું ટીવી લગાવ્યું એમાં દેખાય ત્યારે ખબર પડે. એના કરતા તો ઘેર બેસીને જોવા વાળાને વધારે ફાસ્ટ ખબર હોય ઘણી વાર, રાઈટ. અને ઘણી વાર એવી લોકેશન પર નંબર આવ્યો હોય કે દેખાય જ નહીં, ખબર જ ના પડે. ભગવાનના કેસમાં એવું નથી. એટલે ભગવાન જે છે, હવે એમની વિભૂતિઓ કહેશે. હવેના 4 શ્લોક જે છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ એમ કે 700 શ્લોકો તો કેમ યાદ રાખવા, તો કેમ મોડે થાય? તો કે એમાંના 108 શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે, એ યાદ રાખી શકાય. 108 પણ બહુ વધારે છે. તો શું કરે? તો કે આ 4 શ્લોકમાં આખા ભગવદ્ ગીતાનો સાર આવી ગયો છે. ભગવાને 10મા અધ્યાયનો 8મો, 9મો, 10મો અને 11મો આ 4 શ્લોકને ચતુશ્લોકી ગીતા કહેવાય છે. બહુ ધ્યાનથી સાંભળવાના, વારે વારે સાંભળવાના, યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો, કારણ કે 4 શ્લોકમાં આખી ગીતા છે. ભગવાન કહે છે, અહમ સર્વસ્ય પ્રભવો મત્ત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. પહેલો 8મો શ્લોક. અહમ સર્વસ્ય પ્રભવો, દરેક વસ્તુ મારામાંથી ઉદ્ભવે છે. આપણને એમ થાય કે આ ક્યાંથી ઉદ્ભવ્યું, પેલું ક્યાંથી ઉદ્ભવ્યું. ભગવાન કહે છે અહમ એટલે હું, અથવા મારામાંથી, સર્વસ્ય એટલે બધું જ, પ્રભો એટલે પ્રગટે છે, મારામાંથી જ બધું પ્રગટે છે. મત્ત સર્વમ પ્રવર્તતે, મત્ત એટલે મારાથી, સર્વમ એટલે બધું, પ્રવર્તતે એટલે પકડાઈ રહ્યું છે અથવા તો ચાલી રહ્યું છે, રાઈટ. ઇતિ મત્વા ભજન્તે મામ, આ રીતે વિચારીને જે મને ભજે છે અથવા મારી ભક્તિ કરે છે. બુધા ભાવ સમાન્વિતા, એટલે બુધા એટલે બુદ્ધિવાળા, ઇન્ટેલેક્ચ્યુઅલ, રાઈટ, ઇન્ટેલિજન્ટ. એ લોકોને બુદ્ધિમાન લોકો કહેવામાં આવે છે. જો બુદ્ધિમાનની વ્યાખ્યા આજકાલ અત્યાર સુધી તો આપણી શું વ્યાખ્યા હતી? આપણી વ્યાખ્યા હતી કે જેનો આઈક્યુ બહુ વધારે હોય બુદ્ધિમાન કહેવાય. જે આઈએએસ યુપીએસસીમાં બહુ સારો સ્કોર કરે બુદ્ધિમાન કહેવાય. જીઆરઈ ટોફેલમાં જબરદસ્ત સ્કોર આવે બુદ્ધિમાન કહેવાય. જેઈમાં જોરદાર સ્કોર આવે બુદ્ધિમાન કહેવાય. નીટમાં જોરદાર સ્કોર આવે બુદ્ધિમાન કહેવાય. સાચી બુદ્ધિ શું છે એ ભગવાને અહીંયા કીધી છે. જેને કહેવાય કે રિયલ હ્યુમન, એટલે સાચા મનુષ્યની બુદ્ધિ કેવી હોય, એટલે મારે કેવી બુદ્ધિ કેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ, એ મને આ શ્લોકમાંથી ભગવાન કહે છે. કે મારા મનમાં હંમેશા મારે વિચારવું જોઈએ કે બધું જ જે છે ભગવાનમાંથી ઉત્પન્ન થયું છે. અહમ સર્વસ્ય પ્રભુ, ભગવાન પોતે કહે છે કે મારે બુદ્ધિ કેવી રીતે કેળવવાની, કે મારે વિચારવાનું કે ભગવાનમાંથી બધું ઉત્પન્ન થયું છે. બીજું કે ભગવાનના કારણે જ બધું ચાલી રહ્યું છે, ટકી રહ્યું છે, રાઈટ. મત્ત સર્વમ પ્રવર્તતે. અહીંયા આગળ તાપ લાગતો હોય ને પંખો કરવો હોય તો હું પંખો કરું, કેટલું એની ઇલેક્ટ્રિસિટી બનાવવા માટે પાવર હાઉસમાં કેટલો કોલસો કાઢવામાં મહેનત થઈ હોય, એ કોલસો બળે અને પાવર હાઉસમાં કેટલી યાંત્રિક ક્રિયાઓ થાય ત્યારે એમાંથી પાવર જનરેટ થાય, રાઈટ. અથવા તો નર્મદા ડેમમાં કેટલું બધું પાણી છોડે ત્યારે ટર્બાઇનમાંથી વીજળી જનરેટ થાય, ત્યારે અહીંયા ઘેર કંઈક આપણો પંખો ચાલે. ત્યારે ભગવાનને ત્યાં પેલો પવન તો છે 12 માસ વાઈ રહ્યો છે. કેવડા મોટા પંખા લગાવવા પડે એટલો પવન કરવો હોય તો, વેરી ડિફિકલ્ટ છે. એટલે બધું જ ભગવાનના કારણે ચાલી રહ્યું છે. ભગવાન કે બધું જ મારામાંથી ઉત્પન્ન થયું, બધું જ મારા કારણે ચાલી રહ્યું છે. જો આવું આપણે માનીએ
તો ભગવાન કહે છે બુધા ભાવ સમાનતા, તો આપણે બુદ્ધિશાળી છીએ, અધરવાઇઝ આપણે બુદ્ધિશાળી નથી. એટલે આ બુદ્ધિ કેળવવાનો પ્રયત્ન ભગવદ્ ગીતામાં આપણે અહીંયા સુધી આવ્યા, આપણે 10મા અધ્યાય સુધી આવ્યા. તો આ જે ઇન્ટેલેક્ટ છે આને ઇન્ટેલેક્ટ કહેવાય, રાઈટ? આપણે આજકાલ તો ઇન્ટેલેક્ટ પ્રોટેક્શન રાઇટ્સ વિશે બહુ બધું જાણીએ છીએ. ઘણા બધા રૂલ્સ, અને અત્યાર સુધી દેશમાં એ નિયમો નહોતા કે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી કન્ઝર્વેશન રાઇટ, બરાબર? લોકો ગમે ત્યાંથી કોપી કરીને ગમે તે વસ્તુ લગાવી દેતા હતા. પણ હવે એમ જેવી રીતે યુએસમાં પેટન્ટ ને બધું થવા મળ્યું, લાઈક માઇક્રોસોફ્ટ એક બનાવ્યું, તો બિલ ગેટ્સે, હજી સુધી આપણે દરેક વખતે નવું કોમ્પ્યુટર લો એટલે એનું માઇક્રોસોફ્ટ લેવું જ પડે અને એના પૈસા આપવા જ પડે. ટોટલ ડિપેન્ડન્સી, રાઈટ? તો ભગવાને એવું નથી રાખ્યું. ભગવાને ભગવદ્ ગીતાનો પ્રેમ પત્ર છે ખુલ્લો રાખે છે. જેના પણ નસીબ ઉઘડે એ આ પ્રેમ પત્ર વાંચે, અને આ વાંચે અને તરત જ એની ઇન્ટેલેક્ટ વધે, રાઈટ? જે કહેવાય એસક્યુ કહેવાય છે, સ્પિરિચ્યુઅલ કોટેન્ટ. સ્પિરિચ્યુઅલ કોટેન્ટ આપણો જે છે એ કૂદકે ને ભૂસકે વધે જેમ જેમ ભગવદ્ ગીતાનું આપણે પાન કરતા જઈએ, રાઈટ? આપણને ખબર પડે કે બધું શેમાંથી ઉદ્ભવ્યું છે. પેલા ડાર્વિનવાદ અથવા તો બીજા ઘણા બધા હવે તો થિયરીઝ ચાલે છે, રાઈટ? બિગ બેંગ થિયરી અને સો મેની થિયરીઝ, કે એક મોટો ધડાકો થયો અને ધડાકામાંથી પછી પેલા આગના ગોળા અને પછી ઠંડો પડતો ગયો અને પછી હવે એની ઉપર એક કોષી સજીવ આવ્યા. બધું કેમિકલથી જ થયું. એમ તો બધું કેમિકલથી થયું હોય તો આટલું બધું પ્રોગ્રેસ કર્યો, એક જીવ બનાવી ગયો નથી બનતો ને, બ્લડ બનાવી ગયું નથી બનતું ને, હાર્ટ નહીં મળતા હોય આ માર્કેટમાં, જેવી રીતે આપણે મોબાઈલ મળતા હોય અલગ અલગ, કે આટલાનું હાર્ટ, કેટલાનું હાર્ટ, આ લઈ જાઓ, અથવા તો બ્રેન લઈ જાઓ, આટલા આઈક્યુ વાળું બ્રેન લઈ જાઓ. કેમ નથી બનતા? એમેઝોન પર કેમ બ્રેન નથી વેચાતું, હાર્ટ નથી વેચાતું? નથી વેચાતું ને. અહમ સર્વસ્વ પ્રભુ એમને જે બનાવ્યું છે. અને બુદ્ધા ભાવ સમન્વિતા, એટલે મારી બુદ્ધિ ત્યારે જ કહેવાય સ્પિરિચ્યુઅલ કોટેન્ટ, ત્યારે જ કહેવાય ત્યારે હું સમજું કે બધું જ કૃષ્ણજીમાંથી પ્રગટ્યું છે અને બધું એમના દ્વારા ટકી રહ્યું છે. નેક્સ્ટ પોઈન્ટ જોઈએ. મચ્ચિતા મદગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. હવે આ તો ખબર પડી ગઈ, ઇન્ટેલેક્ટ આવી ગઈ. પણ ઇન્ટેલેક્ટ આવ્યા પછી પણ વ્યક્તિને કંઈક જોઈએ. શું જોઈએ? સુખ જોઈએ, આનંદ જોઈએ. અને સાચું સુખ ને સાચો આનંદ શું, એનો પણ ભગવાને ભેદ ખોલી દીધો ભગવદ્ ગીતાના પ્રેમ પત્રમાં. મચ્ચિતા, મદ એટલે મારા, અને ચિત્ત એટલે આપણું ચિત્ત અથવા મન, બરાબર? મચ્ચિતા, ભગવાનમાં ચિત્ત પર હોવું. પહેલી વાત. મદગત પ્રાણા, એટલે આપણું જે જીવન હોય, આપણા જે પ્રાણ હોય એ ભગવાનમાં માટે સમર્પિત હોય. બોધયંત પરસ્પરમ, જો આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જે આપણે બધાએ અત્યારે કરી રહ્યા છીએ, છેલ્લા 10 દિવસથી કરી રહ્યા છીએ. તમને બધાને વંદન છે, કારણ કે તમે બધાએ જે છે આ બોધયંત પરસ્પરમ કરી રહ્યા છો. આપણે બધા શું કરી રહ્યા છીએ? ભગવાન વિશે વાતો કરી રહ્યા છીએ, રાઈટ? બોધયંત એટલે વાત કરવી, એકબીજાને કહેવું, એકબીજાને બોધ આપવો. પરસ્પરમ એટલે એવું નહીં કે વન સાઇડેડ, ટુ સાઇડેડ ચાલે છે, બરાબર? પરસ્પરમ, એકબીજાને. શેના વિશે? શેના વિશે? કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતી ચ રમંતી ચ. કોના વિશે? કથયંતશ્ચ મામ, મામ એટલે ભગવાન કે મારા વિશે. કથયંત એટલે કહે છે, મારા વિશે કહે છે. નિત્ય, હંમેશા. આપણે વાત કરીએ તો કંઈ બીજી આડીવડી વાત કરીએ છીએ, કે આજે શું થયું ને આ વસ્તુમાં આટલી ઇન્દ્રિય તૃપ્તિ છે, આપણે કઈ વાત કરીએ છીએ? આપણે શું વાત કરીએ? ભગવાન વિશે જ વાત કરીએ. ભગવાન શું બોલ્યા હતા, ભગવાન કેમ બોલ્યા હતા, એનું બેકગ્રાઉન્ડ શું હતું, ભગવાનના ભક્તો કોણ હતા, ભગવાને શું લીલા કરી, ભગવાનના ગુણ કયા કયા હતા. આજે જ આપણે ભગવાન શબ્દનો અર્થ કેમ મેં તમને પૂછ્યો કે આ 6 વસ્તુ આપણે ભગવાન વિશે વાત કરીએ એટલે આપણે શું કરીએ છીએ? આ પરસ્પરમ, આપણે એકબીજા સાથે નિત્યમ આ બધું કરીએ છીએ ને એનાથી 2 ફાયદા થાય. બહુ સરસ ભગવાન કહે છે 2 ફાયદા થાય. એકચ્યુઅલી આપણે ખાવાનું ખાઈએ તો શું થાય? ખાવાનું ખાઈએ તો એક તો પ્લેટમાં સમજો સરસ મજાનું તમારું ભાવતું કોઈ બનાવ્યું હોય, અને તમે ખાતા હો તો સૌથી પહેલા તો પ્લેટમાંથી ઓછું થતું જાય, રાઈટ? એટલે બહારની વાત જે દેખાઈ રહ્યું છે, પણ અંદરની વાત શું? અંદરની વાત એ કે તુષ્ટિ થતી જાય. તુષ્ટિ એટલે સંતોષ. મને બહુ જ ભૂખ હોય એનું ખાવું, 1 કોળીઓ, 2 કોળીઓ, 3 કોળીઓ, 4 કોળીઓ, સંતોષ વધતો જાય. જેમ જેમ ખાતો જવું એમ સંતોષ વધતો જાય, રાઈટ? 5 કોળીઓ, 10 કોળીઓ, બહુ જ સંતોષ થાય. એવી રીતે ભગવાનનું જયારે નામ લઈએ, જયારે ભગવદ્ ગીતા વિશે વાત કરીએ, ભગવદ્ ગીતા વિશે સાંભળીએ, ભગવદ્ ગીતા વિશે ક્વિઝ આપીએ, ભગવદ્ ગીતા વિશે બુક ડિસ્ટ્રીબ્યુશન કરીએ, ભગવદ્ ગીતાના જ્ઞાન યજ્ઞમાં વોલેન્ટિયર તરીકે સેવા આપીએ, ભગવદ્ ગીતાના ફેલાવવા માટે આપણા કોન્ટેક્ટ જેટલા હોય એ કોન્ટેક્ટમાં આપણે બધાને કહેવાનો પ્રયત્ન કરીએ, અથવા તો એમને રજીસ્ટર કરાવવાનો ને એમને હાજર રહેવા માટે વિનંતી કરીએ,
આ બધું શું છે? તુષ્યંતી, ધીમે ધીમે તુષ્ટિ થાય, સંતોષ થાય. કેમ આ બધા કરતા હશે? મેં તમને કીધું ને, આટલા બધા લોકો કેમ કરે છે? એક સંતોષ થાય છે. થાય ને, કોઈને મને જેવી દિશા સાંપડી એવી રીતે બીજા કોઈને દિશા સાંપડે તો આપણને કેટલો સંતોષ થાય, રાઈટ? એકબીજાની વાત કરીને કેટલો સંતોષ થાય. એવી રીતે ભગવાનની જે વાત છે એ કરીને સંતોષ થાય. બીજી વાત, ખાતા ખાતા પેટ ભરાય, બરાબર, એક ભરાય. બીજું રમંતી છે, એટલે આનંદ થાય. રમંતી, રમવાનું આ શબ્દ ક્યાંથી આવ્યો? ભગવાન પાસેથી આવ્યો. અહીંયા જે કંઈ પણ છે, પ્રભુપાદ એવું કહે છે, બધું જ જે છે એ રિફ્લેક્શન છે, એટલે પરાવર્તન છે. જે સ્પિરિચ્યુઅલ વર્લ્ડ, ભગવાનના ધામમાં જે કંઈ પણ થઈ રહ્યું છે એનું પણ પરાવર્તન છે અહીંયા. તો રમંતી છે, રમંતી, છોકરાઓ કે રમવા જવું છે, રાઈટ? તો એ રીતે ભગવાન કહે છે કે એમના ભક્તો જે છે એ મારા વિશે વાતો કરીને સંતોષ પણ પામે છે અને આનંદ પણ પામે છે. રમત એટલે શું? રમંતી એટલે આનંદ કરવું. એટલે ભગવાનની વાત કરીએ તો આનંદ વધે. જેમ જેમ સાંભળીએ એમ આનંદ વધે, જેમ જેમ બીજાને પહોંચાડીએ એમ આનંદ વધે, જેમ જેમ આપણે પોતે કરીએ એમ આનંદ વધે. તો તમે બધાએ એક માળા કરો છો, બરાબર? કાલે પણ આપણે કેટલા બધા લોકોએ સાથે એક માળા કરી, અને સવારના પણ તમે અલગથી પણ કરતા હશો. શું થાય એનાથી? તુષ્ટિ, સંતોષ થાય અને આનંદ થાય. આ ભગવાને કીધું છે, આપણે કંઈક નવું એમાં જનરેટ કરવાનું નથી. અને કેવી રીતે કરવાનું? પરસ્પર વાતો કરવાની, આવા લોકોને શોધી કાઢવાની કે જેની જોડે આ વાત કરીએ. કાંઈ નહીં તો અત્યારે શું છે, નવી ફિલ્મ કઈ આવી એની વિશે વાત કરવી હોય તો ઘણા મળી રહે આપણને. માર્કેટમાં શું ચાલે છે, શેર માર્કેટમાં, એના વાત કરવી હોય તો આપણા કાકા, મામા, દાદા, ભાઈ, બધાના જે કોન્ટેક્ટ હોય બધા પાસે જ્ઞાન હોય. અરે હું તને 4 સ્ક્રિપ્ટ એવી આપું, વાંધો નહીં, તું આમાં રોકજો, કાંઈ વાંધો નથી. એટલે એવી વાત કરવા માટે બહુ જ મળી રહે, અડોશ પડોશ, મિત્રોમાં બધા. પણ એવી આ વાત કે જેમાં ભગવાને પોતે કીધું છે કે આ વાત કરવાથી તુષ્ટિ અને પુષ્ટિ બંને થશે, રાઈટ? શક્તિ પણ આવે, સંતોષ પણ થાય અને આનંદ પણ મળે. એ ભગવાનની વાત છે. એ કરવા માટે બહુ ઓછા મળે આપણને, બરાબર? નામાનિષ્ઠા પ્રભુએ શ્રદ્ધેય છે મારા, એમને જે આ સરસ મુવમેન્ટ ઉપાડી છે, શેના માટે? આવા લોકો ભેગા થઈ છે. આજે મેં તમને કીધું કે ગુજરાત એટલે લેંગ્વેજ વાઇઝ એમને એક એક યાત્રાની જવાબદારી આપી, રાઈટ? કે દ્વારિકાની યાત્રાની જવાબદારી ગુજરાતીના ડિવોટી પાસે, એમને આજે જવાબદારી આપી કે તમે કરો આયોજન, વૃંદાવનની પૂરી થાય. એનાથી શું થાય કે આપણે ભગવાન માટે મળીએ ને તો આપણને આ તુષ્યંતી ને રમંતીનો ચોક્કસ અનુભવ થાય, ચોક્કસ થાય. મારા પોતાના જીવનનો પણ અનુભવ છે, ઘણા બધા લોકોનો અનુભવ છે. જ્યારે આપણે એવું એક સરસ ગ્રુપ બનાવીએ કે જેમાં આપણે ભગવદ્ ગીતા વિશે જ વાતો કરતા હોઈએ, બહુ જ આનંદ થાય, રાઈટ? જબરજસ્ત આનંદ થાય. એવા લોકોને આપણે મળીએ, રોજ મળીએ છીએ, રોજ કેટલો આનંદ થાય, રાઈટ? રોજ વાતો કરીએ, સેમ ભગવદ્ ગીતાની વાત કરીએ છીએ, અલગ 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 અલગ. કેટલી બધા મેં આપણે કીધું કે 1.5 વર્ષથી ચાલે છે, 20મી બેચ છે આ, રાઈટ? સ્ટીલ આનંદ આવે છે, અને જે આવે છે બધા ચાલુ જ, કન્ટિન્યુ સેમ વાત છે, ભગવાનની વાત છે ને. પ્રભુપાદ એવું કે બીજું કોઈ તમે એમ કરો કે કોઈને ગુલાબ બહુ ગમતું હોય તો કે ગુલાબ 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 કેટલી વાર બોલી શકે, થોડી વારમાં કંટાળી જાય. પણ હરે કૃષ્ણ મહામંત્ર છે કે તમે આખો દિવસ જપો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આમ આનંદ જ આવે તમને, એમાં એવું લાગે જ નહીં કે આ એકની એક વસ્તુ કેમ બોલે જવું છું. એટલે ધીસ ઓલ તુષ્યંતી છે, રમંતી છે. આમાં સંગતિનું મહત્વ ભગવાને સમજાવ્યું છે. આપણે 3 વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આધ્યાત્મિક રીતે આગળ વધવામાં, સ્પિરિચ્યુઅલ રીતે આગળ વધવામાં. એકચ્યુઅલી 7 પોઈન્ટ છે, પણ 7માના 3 પોઈન્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે કોઈ પણ વસ્તુને ટકવા માટે 3 જોઈએ. તો સેવા, સાધના અને સત્સંગ. સત્સંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે જેની સાથે રહીશું ને, જેની કંપનીમાં રહીશું ને, એ જેવા હશે ને એવા જ આપણે થાશું. એ તો આપણને બધાને ખબર જ છે, બરાબર? બધા પોતાના છોકરાને કે ક્લાસમાં જાય ને તો તારા ક્લાસમાં પેલા જે હોશિયાર છોકરા છે ને એની બાજુમાં બેસજો, ભાઈ, એને દોસ્ત બનાવજો, બધા કહે, રાઈટ? જીવનમાં જે સફળ લોકો હોય એના મિત્ર થવા માટે બધા પ્રયત્ન કરે. કેમ? તો ખબર છે કે there is an importance of company, association. Association is more powerful than our own judgment, our own decision making power. મારા પોતાનો નિર્ણય શક્તિ કરતા મારી સંગતિની શક્તિ 1000 ગણી વધારે હોય. માણસ નૈતિક રીતે સમજો બહુ સારો હોય, પણ એવા કન્ડિશનમાં, એવી સંગતિમાં હોય તો એનું પતન થાય, રાઈટ? પણ સંગતિ સારી હોય અને નૈતિક રીતે થોડો કાચો હોય તો પણ જલ્દી ઉપર આવી જાય, કારણ કે એની કંપની બહુ સારી છે, એસોસિએશન બહુ પાવરફુલ છે. દાખલા તરીકે ઘરમાં એક વ્યક્તિ બહુ જ પૈસાવાળી હોય અને બીજા બધાને કાંઈ જરૂર હોય તો એને ઓટોમેટિક મળી રહે, રાઈટ? આપણા પણ અહીંયા આગળ એવા ઘણા બધા દાખલા છે. કેમ? એટલા માટે સંગતિ પાવરફુલ છે. કાગડાઓ હોય તો એ ક્યાં આગળ ઉકરડામાં રહે, બરાબર? અને હંસ જે હોય હંમેશા શાંત તળાવમાં રહે. એટલે એવું કે આપણે બીજું બધું જો સાહિત્ય વાંચીએ, જાત જાતનું સાહિત્ય વાંચીએ, સાંભળીએ, જોઈએ, તો આપણી કલ્પના જે છે એ
આપણે જ્યારે પણ આપણું મન થાય તો આપણે વિચારવાનું કે મારું મન છે કાગડા જેવું બની રહ્યું છે કે હંસ જેવું. જો આપણને એવું લાગે કે જે મને આધ્યાત્મિક રીતે આગળ નથી લઈ જતું એવી જગ્યાએ ઇન્વેસ્ટ થઈ રહ્યું છે તો લાગે કે હું ઉકરડા તરફ જઈ રહ્યો છું. અને જો ભગવદ્ ગીતા જે છે એના તરફ હું જતો તો સમજવાનું કે હું મારી સંગતિ સારી કરી રહ્યો છું. તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિ યોગમ તમ યેન માપી ઉપયાન્તિ તે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એક્સ્ટ્રીમલી ઇમ્પોર્ટન્ટ. કશું જ જ્ઞાન લેવા માટે ફાંફા મારવાની જરૂર જ નથી. કોઈ બધું વાંચી કાઢવું, સાંભળી લેવું, કરી લેવું, મહેનત કરવાની જરૂર જ નથી. ભગવાને અહીં આગળ રસ્તો આપ્યો છે. સતત યુક્તાનામ, સતત આપણે કંઈક ને કંઈક ભગવાન વિશે કરતા રહીએ તો ભજતામ પ્રીતિપૂર્વકમ, કેવી રીતે પ્રેમથી કરતા રહેવાનું. તો શું થાય? કશું જ જોવાની જરૂર નથી. ભગવાન કે દદામી એટલે હું આપું છું. દદામી એટલે આપું છું. શું આપું છું? બુદ્ધિ યોગમ તમ, ઇન્ટેલેક્ટ આપું છું. અને એને મામ ઉપયાન્તિ તે, કે કેવું ઇન્ટેલેક્ટ આપવું એ મને પ્રાપ્ત કરી શકે. દાખલા તરીકે આ શ્રીલા પ્રભુપાદના ગુરુ હતા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. હી વોઝ હાઈલી સ્કોલર, વેરી બિગ સ્કોલર. એટલે આમ લાયન ગુરુ કહેવાતા એમ. મતલબ નો બડી કેન, કોઈ એમની સામે ઊભું ના રહી શકે એટલું બધું એમનું નોલેજ હતું. રાઈટ. એમને 10,000થી વધારે શિષ્યો હતા અને 64 મઠોની સ્થાપના કરી હતી. એમને ગુરુ કરવાના હતા ત્યારે એમના પિતાજી ભક્તિવિનોદ ઠાકોર મહારાજ, જે પોતે પણ આપણે વાત થઈ હતી કે એક દાદાજીની જે મંજરીઓ હતી, એમની જે ગોપીઓ હતી એમાંના એક હતા. તો પણ એમને કીધું કે તારે દીક્ષા લેવી હોય તો તું ગૌર કિશોરદાસ બાબાજી પાસે જા. અને ગૌર કિશોરદાસ બાબાજી બિલકુલ ભણ્યા જ નતા. એટલે આપણે લોકલ લેંગ્વેજમાં કહીએ ભણતર, આપણું જે નોર્મલ ક્વોલિફિકેશન અબકડ, એમાં એ અભણ હતા. કશું જ નોલેજ નહીં. રાઈટ. લખવા વાંચવાનું કાંઈ નોલેજ નહીં. છતાંય જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે આટલા હાઈ સ્કોલર હતા, એમને એમના પિતાજી કહે છે, એમના પિતાજી પણ જજ હતા, બરાબર, મેજિસ્ટ્રેટ ઇન બ્રિટિશ ગવર્મેન્ટ, સો પાવરફુલ. એમના માટે ગવર્મેન્ટે આખી રેલની લાઈન નાખેલી, રાઈટ, અને 4 ડબ્બાની વેગન બની આપેલી કે તમે ઓફિસે આવી શકો. એટલું બધું એમને વ્યવસ્થા કરી આપી. તો એમના પિતાએ એવું કીધું કે તું ગૌર કિશોરદાસ બાબાજી પાસે જા. કેમ? ભગવાનના ભક્તની પાસે આ જે ઇન્ટેલેક્ટ હોય છે, જે જ્ઞાન હોય છે, આપોઆપ આવી રહે છે. ભગવાન એમના હૃદયમાં આવીને આપે છે. ભગવાન પોતે કહે છે આપણે કશું જ, જેને કહેવાય એડ, ડિલીટ, મોડિફાય કશું જ કરવાનું નથી. આપણી સાઈડથી વિચારવાનું નથી. આપણે સબમિસિવલી ને એટેન્ટિવલી. સબમિસિવલી એટલે એકદમ જેને કહેવાય ને કે આપણી પૂરેપૂરી જે લોજિક છે એ આપણે એમને અર્પણ કરીને, અને એટેન્ટિવલી એટલે ધ્યાનપૂર્વક. એ આપણે આ શબ્દોનો અર્થ સમજવાનો છે. દદામી બુદ્ધિ યોગમ, હું જ બુદ્ધિ આપું છું. કે જો એ મારી સતત પ્રીતિપૂર્વક ભજતામ એટલે ભક્તિ કરશે. જ્ઞાન, કર્મ, અષ્ટાંગ યોગ એ બધું નથી કીધું, ભજતામ શબ્દ વાપર્યો છે. કે જે પ્રેમથી સતત એટલે શું કે આખો દિવસ તમે આમ હું એવું કેવી રીતે કરી શકું? તો આપણે પહેલા પણ દાખલો આપેલો છે. આખો દિવસ તમે જેને કરો કે ખાલી બેસીને કરો કે જંગલમાં જતા રહો એવું નહીં. આપણે જે કરતા છીએ એમાં જ વચ્ચે ઇન્ટરવલ્સ, રાઈટ. સવારે વહેલા ઉઠીને આપણે થોડોક ટાઈમ કાઢી લીધો છે ભગવાન માટે. પછી જ્યારે કામ કરવાનું શરૂ કરીએ ત્યારે ફરીથી વિચાર કરીએ કે આ તમે આપેલું કામ છે એટલા માટે હું કરું છું. એનું જે ફળ આવશે એને પણ હું, જેને કહેવાય કે તમે આપેલી જે કુટુંબ વ્યવસ્થા છે એના પાલન કરવા માટે જેટલું જોઈશે એટલું રાખીશ, બાકી હું તમારા કામ માટે લગાવીશ. પછી વચ્ચે ઇન્ટરવલ, જમવાનો ઇન્ટરવલ તો બધા લેતા જ હોય. ગમે તેટલો બિઝી માણસ હોય, જમવાનો તો બ્રેક લેતો જ હોય ને, બરાબર. જમતી વખતે શું કામ જમતા પહેલા ઘરમાં એવી વ્યવસ્થા ના હોય કે ભગવાનને થોડું ધરાઈ દેવામાં આવે, રાઈટ. ભલે આપણે જે બનાવીએ કદાચ ધરાવાય એવું ના હોય તો બીજું અલગથી ધરાઈને એ બધાને થોડું મળે. તો જ્યારે લેવા બેસીએ ત્યારે સૌથી પહેલા જે ભગવાનને ધરાયું હોય એ લેવાનું. બસ આવું નાનું છે. તો આ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમમાં આપણે આગળ વધી રહ્યા છીએ. ભગવાન એવી વ્યવસ્થા કરી આપશે કે હજુ વધારે સતત કેમ થઈ શકે, હજુ વધારે પ્રીતિપૂર્વક કેમ થઈ શકે, એની વ્યવસ્થા ભગવાન કરી આપશે. આપણે જેટલું થઈ શકીએ એટલું ડગલું ભરશું ને તો આની આગળની બધી વ્યવસ્થા જે છે ઓટોમેટિકલી ભગવાન આપણને સરળતા કરી આપે. એવા સરસ લોકો સાથે મિલાવી દે, એવા સરસ પ્રેરણા આપવાવાળા આપણને લોકો મળી જાય સાથે સાથે, તો આપણને આ ઈઝી થઈ જાય. પછી તો બુદ્ધિ ભગવાન આપવાના છે. દદામી બુદ્ધિ યોગમ તો પ્રોમિસ છે ભગવાનનું. ધ્રુવ મહારાજ જે હતા, ધ્રુવ મહારાજ અહીંયા આગળ ફોટો છે. ધ્રુવ મહારાજ જયારે તપ કરે છે ત્યારે ખબર છે ને કે 6 મહિનામાં છેલ્લો મહિનાનું તપ એવું છે એમનું
કે શ્વાસ પણ બંધ કરી દે છે. એટલે બધા દેવોના શ્વાસ રૂંધાય છે અને ભગવાનને પ્રાર્થના કરે છે. ભગવાન કે હું જઉં જ છું. ભગવાન જાય છે એમની પાસે અને ધ્રુવ મહારાજ તો 5 વર્ષનો બાળક છે. એમને પ્રાર્થના કરવી છે પણ પ્રાર્થના નથી કરી શકતા. તો ભગવાન શું કરે છે? એમને બુદ્ધિ યોગ આપે છે. કેવી રીતે આપે છે ખબર છે? ભગવાન એમનો શંખ છે ને એ ધ્રુવ મહારાજના માથા ઉપર લગાડે છે. દદામી બુદ્ધિ યોગમ તમ. આ ફોટો અહીંયા કેમ મૂક્યો છે? ભગવાને એને બુદ્ધિ આપીને પછી એમને સરસ ભગવાનની સ્તુતિ કરી, અદભુત સ્તુતિ કરી, રાઈટ. એટલે કોઈ જ એમ ફાફા મારવાની જરૂર નથી કે જ્ઞાન મળે પછી કંઈક કરવું. આ બધા નાના નાના ઉપાયો આપણે આજે ભગવદ્ ગીતામાં જોયા, એ જ ઉપાયો. એક હરે કૃષ્ણ મંત્રની આપણે કહીએ છીએ એક માળા કરો, બસ. બાકી બધી જ પ્રેરણા હૃદયમાંથી જ થશે કે હવે આ કરવાનું છે. આ વખતે 11ના દિવસે કાલે મેં જોયું, કેટલા બધા લોકોએ લખ્યું કે આજે 11 કરી છે, એકાદશી કરી છે. કોઈએ દૂધને ફળ સાથે કરી છે, કોઈએ એમને એમ કરી છે, કોઈએ 64 માળા કરી, કોઈએ 32 માળા કરી, કોઈએ 21 માળા કરી, કોઈએ 16 માળા કરી. જે 3 કરતા હતા એમને 5 કરી, જે 1 બી નતા કરતા એમને 1 કરી, રાઈટ. એટલે એક કરતા જઈએ ને ખાલી એક માળા, બીજો બધો રસ્તો ભગવાન બતાવશે. નેક્સ્ટ. ઓકે. દેવી દેવતા જે છે કાકા કાકી જેવા છે. કાકા કાકીને સન્માન હોય, પ્રણામ હોય. પણ આમાં જસ્ટ એક દાખલો એવો આપે છે, એક હળવી રમૂજ જેવો દાખલો છે કે કોઈક વાર આવ્યા હોય, બરાબર, એ આખો વર્ષ તો આપણી જોડે હોય નહીં, આપણા જે સગા વર્ષ કે 6 મહિને એકવાર આવ્યા હોય અને આપણે કંઈક ચોકલેટ આઈસ્ક્રીમ ખાવો હોય તો તરત આપી દે. ના આપો એને, તમે એની ચિંતા ના કરશો, કારણ કે એમને બેકગ્રાઉન્ડની ખબર નથી. પણ માતા પિતા શું કે, અરે ભાઈ ઉભો રહે, તને બહુ જ પેલું થ્રોટ ઇન્ફેક્શન થઈ જાય છે, તો તું થોડુંક કંટ્રોલ કર, તું એના બદલે તને બીજું કંઈક ભાવે છે ને એ તને કરી દઉં. અથવા તો ચોકલેટ જે છે ફ્રીજમાંથી કાઢીને તરત નહીં ખા, થોડી વાર રહીને ખા, ગરમ થઈ જાય પછી કે કંઈ બી સમ હાઉ લાઈક ધેટ, એવું કંઈક આપે કે જેથી અને એનું બી તબિયત પણ જળવાય અને એને આનંદ પણ આવે, રાઈટ. તો એ રીતે આપણે વિચારવાનું છે કે જે ભગવાન પાસે ગયા છે એ લોકો બધા શુદ્ધ થઈ ગયા છે, રાઈટ. ધ્રુવ મહારાજ, બલિ મહારાજ. હવે આગળનો આ શ્લોક બહુ જ ઇમ્પોર્ટન્ટ આવી. તે સામેવા અનુકંપાર્થમ અહમ અજ્ઞાનજમ તમ નાશયામ્યાત્મ ભાવસ્થો જ્ઞાન દીપેન ભાસ્વતા. તે સામેવા એટલે હું, અનુકંપાર્થમ દયા કરીને. આપણે તો એકચ્યુઅલી મેં પહેલા જ દરેક અધ્યાયની પહેલા પણ યાદ કરીને કહેવાનો પ્રયત્ન કરું છું કે મારી બોલવાની લાયકાત નથી અને આપણા બધાની સાંભળવાની પણ લાયકાત નથી. એટલા પવિત્ર ભગવાનના શબ્દો છે, પણ ભગવાનની અનુકંપા બહુ છે, દયા બહુ છે. એટલે આપણે થોડોક પણ જો 1 કલાક કાઢવાનો પણ પ્રયત્ન કરીશું તો ભગવાન મને દયા કરશે. કેવી રીતે? તે સામ એવા અનુકંપાર્થમ. ભગવાન કે અનુકંપા કરું છું, કરુણા કરું છું, દયા કરું છું. અહમ અજ્ઞાન જમ તમ એટલે આપણા અંદર અંધારું છે. શેનું અંધારું? ના ભાઈ, અહીંયા તો બહુ સરસ લાગે છે, મારે જે વાંચવું હોય વાંચી શકું, જોવું હોય જોઈ શકું, એવું નહીં. અંધારું એટલે શું? અંધારું એટલે કે જ્ઞાન નથી મને, એનું અંધારું છે. મને હજી પૂરેપૂરું જ્ઞાન નથી કે હું કોણ છું, હું શરીર નથી, હું આત્મા છું. મને એ પણ જ્ઞાન નથી કે ભગવાન કોણ છે. મને એ પણ જ્ઞાન નથી કે મારો ને ભગવાન વિશેનો શું સંબંધ છે. તો જ્ઞાન છે તો પોપટિયું જ્ઞાન છે કે કોઈ પૂછે તો ફટ દઈને જવાબ આપી દઉં. પણ આત્મસાત થયેલું જ્ઞાન છે. હું જયારે ખરેખર મુશ્કેલીમાં હોઉં ત્યારે હું એવું વિચારી શકું કે હું શરીર નથી ને આત્મા છું. હું ખરેખર મારી જયારે જીવનની છેલ્લી પરીક્ષા હશે મૃત્યુની, ત્યારે હું કૃષ્ણને વિચારી શકું, એમનું નામ લઈ શકું. તો એટલા લેવલ સુધીની મારી એ નથી. મતલબ મારામાં તમ છે. તમ મતલબ કે અજ્ઞાન છે. તો ભગવાન શું કહે છે કે હું દયા કરીને અહમ જ્ઞાન જમ તમ, હું દયા કરીને એને જ્ઞાન આપું છું. અને કેવી રીતે? નાશયામ્યાત્મ ભાવસ્થો એટલે મારો જે આત્મભાવ છે, જે ગલત મારી જે અજ્ઞાન જે છે એને શું કેવી રીતે દૂર કરે છે? જ્ઞાન દીપેન ભાસ્વતા. જેવી રીતે અંધારાવાળા રૂમમાં દીવડું લઈને જઈએ, અથવા તો હવે તો દીવડો ના કહેવાય, હવે તો પેલી ટોર્ચ લાઇટ કહેવાય, રાઈટ. જેવી પાવર જાય એવી ચાર્જિંગ ટ્યુબલાઇટ હોય બધાના ઘરમાં. હજી બી મીણબત્તી તો હોય ને, ઘણી વાર ચાર્જિંગ ટ્યુબલાઇટ બી ચાર્જ કરવાની રહી ગઈ હોય, પણ ફટાક દઈને આમ કરીએ આખું પ્રકાશ રીતે લઈ જાય, રાઈટ. ભગવાન કહે છે એવી રીતે હું સરસ મોટી ચાર્જિંગ ટ્યુબલાઇટ લઈને જઉં છું અને એના જે આપણા જે ચેતનાના ખૂણે ખુલ્લામાં જે અંધારું હોય અજ્ઞાનનું, એમાં ફટાક દઈને અજવાળ કરી દઉં છું, રાઈટ. જ્યારે પરીક્ષિત મહારાજને જ્યારે ખૂબ ભગવાનને 8-10 વર્ષ પુકાર્યા તો સુખદેવ ગોસ્વામી આવી ગયા. ભગવાનની બેટરી જ કહી શકાય ને, ભગવાન પોતે ટોર્ચ. પછી દેવહૂતિ માતા જયારે વિનંતી કરી તો ખુદ એમના પુત્ર તરીકે કપિલ મુનિ આવી ગયા અને જ્ઞાન આપ્યું, બરાબર. એટલે ભગવાન કે હું એરેન્જ કરું છું. કેવી રીતે? દયા કરીને. કારણ કે પાત્રતા તો ના હોય પણ એમની દયા બહુ છે, બરાબર ને. સો બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ કે ભગવાનની દયાથી આપણને મળે છે, રાઈટ.
વિદુરજીને, મૈત્રેયજીને ભગવાન જ્ઞાન આપે છે. એટલે આપણે વિશ્વાસ શેની ઉપર રાખવાનો? મારે મારી મહેનત પર વિશ્વાસ નહીં રાખવાનો, રાઈટ? મહેનત તો શું હું કરી શકું? થોડીક ભગવાનનું નામ લઈ શકું, અથવા તો કંઈક એનું આપણે ભગવદ્ ગીતા વાંચી શકીએ, ભગવાનને થોડું સજાઈ શકીએ, થોડું ધરાઈ શકીએ, પણ એમની દયા ઉપર ચોક્કસ વિશ્વાસ રાખવાનો, કારણ કે એમને ખૂબ દયાથી ભરેલા છે. ફરી કલયુગમાં આવ્યા ચૈતન્ય મહાપ્રભુ બનીને, રાઈટ? કે જેથી કરીને અનુકંપાર્થમ, એનું ઉદાહરણ અનુકંપાથી આત્માને જ્ઞાન આપી જાય કે ભાઈ જ્ઞાન શું છે. અર્જુનનું આ છે, ભગવાને કીધું અને અર્જુન સ્વીકારે છે. જો શિષ્ય અને ગુરુ વચ્ચેનું કેવું સરસ કોમ્બિનેશન હોવું જોઈએ. ગુરુ જ્ઞાન આપે અને શિષ્ય એઝ ઇટ ઇઝ, જેને કહેવાય ને કે કોઈ જ ફેરફાર વગર એ જ્ઞાનને સ્વીકારે, રાઈટ? અને અર્જુન સ્વીકારે છે, કેવી સરસ સ્તુતિથી સ્વીકારે છે. પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન. પરમ બ્રહ્મ, રાઈટ? આપણે બ્રહ્મની વ્યાખ્યા સાંભળી હતી, રાઈટ? બ્રહ્મ પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ ભગવાનના શરીરનું તેજ છે, અને ઘણી જગ્યાએ વેદોમાં બ્રહ્મને, આત્માને પણ બ્રહ્મ કહેલો છે. પણ ભગવાન માટે કયો શબ્દ વાપર્યો? એક આપણા પાર્ટિસિપન્ટ છે પ્રશ્ન પણ પૂછ્યો હતો, પરબ્રહ્મ એટલે શું? પરમ બ્રહ્મ. અહીંયા આગળ અર્જુન ભગવાનને બોલાવે છે આ નામ, પરમ બ્રહ્મ. પરમ બ્રહ્મ પરમ ધામ. ભગવાનનું ધામ કેવું છે? હમણાં માતાજીએ જવાબ આપ્યો ને કે ગોલોક સૌથી ઊંચું ધામ, માતાજીએ કીધું. તો એવી રીતે એમનું ધામ કેવું છે? પરમ. પરમ એટલે સૌથી ઊંચું, પરમ ધામ. પવિત્રમ પરમમ ભવાન. પવિત્રમ સૌથી. જો આપણામાં ઘણી અશુદ્ધિ હોય, આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે પવિત્ર. આપણને હંમેશા એવું હોય કે હું અપવિત્ર છું, હું બહાર જઈને આવ્યો, હું અપવિત્ર છું, હું આવી તેવી જગ્યાએ જઈને આવ્યો, હું અપવિત્ર છું, હું આવું બોલ્યો, હું અપવિત્ર છું, મેં આવું જોયું, હું અપવિત્ર છું, મેં આવું સાંભળ્યું, હું અપવિત્ર છું. બધી જ જાતથી મેં આવું ખાધું, હું અપવિત્ર છું, હું આ વ્યક્તિને મળ્યો, હું અપવિત્ર છું. પણ ભગવાન કેવા છે? પવિત્રમ પરમમ, એકદમ પવિત્ર છે. એટલે ભગવાનની જોડે જેમ જેમ જઈએ ને એમ ઓટોમેટિકલી પવિત્રતા વધતી જાય. એક ઉદાહરણ આપ્યું છે કે આપણા ઘરમાં ગમે તેટલું ગંદુ પાણી હોય, આપણે સૂર્યની સામે મૂકી દો તો થોડા ટાઈમમાં ડિસ્ટિલેટ થઈ જશે. ઇવન સુએજ પ્લાન્ટ બી, જેટલા બધા સુએજ પ્લાન્ટ છે સિટીના, બધામાં એ જ વ્યવસ્થા હોય કે એને ખુલ્લું રાખવામાં આવે અને સૂર્યપ્રકાશમાં ઓટોમેટિક સેટલિંગ થઈ જાય, રાઈટ? સેટલિંગ થઈ જાય, કચરો નીચે બેસી જાય તો બહાર નીકળી જાય, વોટ એવર વે. તો એવી રીતે ભગવાન પરમ પવિત્ર છે. એટલે એવી રાહ નહીં જોવાની. જય પતાકા સ્વામી ગુરુ મહારાજ પરમ શ્રદ્ધે, એમનું સ્ટેટમેન્ટ છે બહુ સરસ. મેં વોલેન્ટિયર ગ્રુપમાં મૂક્યું હતું, પાર્થ પ્રભુને અને બીજા જે કોઈ પણ વોલેન્ટિયર છે, મનદીપ પ્રભુને, એમને બધાને યાદ હશે. બહુ સરસ વાક્ય હતું. આરતી માતાજી પણ છે. તો એમાં વાક્ય એમનું એ હતું કે એ રાહ નહીં જોતા કે હું થોડો પ્યોર થઈ જાઉં, પવિત્ર થઈ જાઉં, પછી હું ભગવાનની સેવામાં લાગીશ. તમારે સેવામાં લાગી જવાનું. પવિત્રીકરણ સાથે સાથે ઓટોમેટિકલી થતું જશે. જે કોઈ પણ સેવા આપો, તમે જે કંઈ પણ સેવાની જેને કહેવાય કે ઈચ્છા હોય અથવા મજા આવતી હોય, તમે સેવા કરવા મળો. કારણ કે ભગવાન કેવા છે? સૂર્ય સમાન છે. સૂર્યની નજીક જેમ જેમ જઈએ એમ આપણું જે ભેજ હોય એ ઓછો થતો જાય, રાઈટ? અથવા તો આપણી કોઈ પણ વસ્તુની ગંદકી છે ઓછી થતી જાય. સૂર્યને તો કશો ફેર નથી પડતો, પણ પેલી વસ્તુ જે હોય એ ક્લીન થઈ જાય. એવી રીતે ભગવાન પરમ પવિત્ર છે. જેમ જેમ એમનું નામ લેતા જઈએ, પવિત્રતા ઓટોમેટિક આવતી જાય. આપણને એમ થાય મનમાં પવિત્રતા નથી, પવિત્રતા આવવાની જ છે, રાઈટ? પુરુષમ શાશ્વતમ દિવ્યમ. એટલે કેવા છે? જો પુરુષ જે છે ને, ભગવાન જ્યાં જ્યાં પણ વેદોમાં વર્ણન કરવામાં આવ્યું છે, ભગવાનનું પુરુષ તરીકે વર્ણન કરવામાં આવ્યું છે. એટલે જે બધા પુરુષ હોય, જેન્ટ્સ હોય, એમને અભિમાન કરવાનું ના, અભિમાન નહીં કરવાનું, રાઈટ? કારણ કે અલ્ટિમેટ પુરુષ એક જ છે. પુરુષ એટલે કોણ? કે ભોગતા. ભગવાને આગળ 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કીધું, ભોગતારમ યજ્ઞ તપસા. એટલે માણવા વાળા, એન્જોય કરવા વાળા એક જ છે ભગવાન. આપણે મીરાબાઈનો પણ દાખલો લીધો હતો કે એમ પેલા સંતને મળવા જાય છે, સંત કે હું સ્ત્રીઓને મળતો નથી, ને મીરાબાઈ એક વાક્ય લખીને આવે છે, સંત દોડતા એમને મળવા આવે. શું લખે છે? કે આખા બ્રહ્માંડમાં હું શ્રી કૃષ્ણ સિવાય બીજા કોઈને પુરુષ જાણતી નથી. હરિબોલ. સો એવી રીતે ભગવાન કેવા છે? પુરુષ શાશ્વતમ. શાશ્વત એટલે કેવા? એટર્નલ, હંમેશા છે. શાશ્વતમ દિવ્યમ. ભગવાન દિવ્ય છે. આપણે આગળ પણ જોયું હતું. આદિદેવમ એટલે સૌથી જૂના, અને વિભુમ અજન્મ, વિભુમ એટલે મહાનમાં મહાન. આપણે બધા કેવા છીએ? અણુ. આપણે ભગવાનની ક્વોલિટી આપણામાં છે જ. જેવી રીતે સમુદ્રના પાણીમાંથી બુંદ હોય તો એ ખારું જ હોય, સમુદ્ર પણ ખારો છે. પણ આ પછી નહોતું આવતું. હરે કૃષ્ણ. બુંદની ખારસ જે છે એ ઓછી છે, અને સમુદ્રની ખારસ કેટલી બધી છે? તો અજમ વિભુમ. આહુસ્ત્વાંશે સર્વે દેવર્ષિ નારદસ્તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિમે. એટલે
હવે એમનો મિત્ર છે એટલે એમને પોલ્સન માને છે, સારું સારું કહે છે. ના, એવું નથી. એ કહે છે હું એકલો નથી કહેતો. કોણ કોણ કહે છે? દેવર્ષિ નારદ, અસિત, દેવલ, વ્યાસ, આ બધા ઋષિઓ જે છે એ પણ આ જ સત્યનું સમર્થન કરી રહ્યા છે. અને સ્વયં ચૈવ બ્રવીષિમે, તમે પોતે પણ મને આ જ કીધું છે. રાઈટ? એટલે પ્રમાણો બધા હું પોતે માનું છું, બધા ઋષિ મુનિઓ માને છે, અને તમે પણ કહો છો, એટલા માટે હું સ્વીકારું છું. સર્વમેતદૃદમ મન્યે યન્મામ વદસી કેશવ નહીં તે ભગવન વ્યક્તિમ વિદુર્દેવાન દાનવા. હે કૃષ્ણ, આપે મને જે કંઈ પણ કહ્યું છે હું સાચું માનીને સ્વીકાર કરું છું. જો આ એક જેને કહેવાય ને કે વ્યક્તિ સ્વીકાર કરે છે. અર્જુન જે છે ખુલ્લા હૃદયથી સ્વીકાર કરે છે, હું સ્વીકાર કરું છું. આપણે 10 વાર ભગવદ્ ગીતા વાંચીએ છતાંય આપણને ભગવાનમાં શ્રદ્ધા જે છે ન ઉપજે તો આપણે 11મી વાર વાંચવી જોઈએ, છોડી ના દેવી જોઈએ. કેમ? જો અર્જુને એક જ વાર સાંભળીને અર્જુને સ્વીકાર કર્યો છે કે હું સ્વીકાર કરું છું. તમે જે કંઈ પણ કીધું શબ્દ શબ્દનું, એવું નહીં કે મને આટલું ગમ્યું તો આટલું સ્વીકાર કરું ને બાકીનામાં મને લાગતું નથી કે આ લોજિક સાચું છે, એવું નહીં. શબ્દે શબ્દ ભગવાન કહે છે, અર્જુન કહે છે કે તમે મને જે પણ કર્યું છે યન્મામ વદસી, જે કાંઈ પણ તમે બોલ્યા એ બધાનો હું સ્વીકાર કરું છું. બરાબર? અને ન દેવો ન દાનવો કે આપને જાણવા માટે સમર્થ છે. સ્વયં એવામાં આત્માનમ વેત્તમ તમ પુરુષોત્તમ ભૂત ભાવેન ભૂતેશ દેવ દેવ જગતપતે. હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ આપની અંતરંગ શક્તિથી પોતાને જાણવા છે. ભગવાન પોતે જ પોતાને જાણી શકે, પણ આપણે એમને જાણી શકીએ નહીં, પૂરેપૂરા ન જાણી શકીએ. બરાબર? કારણ કે ભગવાનનું ઈશ્વર એટલું વિશાળ છે. અર્જુન એવું કહે છે. પણ અર્જુન એવું કહે છે કે આ બધી વાત તો બરાબર ભગવાન, પણ તમને તમારા વિશે કેવી રીતે વિચારવું મારે? બરાબર? હાઉ ટુ થિંક અબાઉટ ઇટ, હાઉ ટુ થિંક અબાઉટ ઇટ. તમારી વિશે ચિંતન કેવી રીતે કરવું? તમને કયા કયા સ્વરૂપે તમારું સ્મરણ કરવું? સો તમે મને કહો કે તમારા ઐશ્વર્યનું વર્ણન કરો, કારણ કે તમારા બોલ સાંભળવાથી મને તૃપ્તિ જ નથી થતી. મને એમ થાય છે હજુ બોલો, હજુ બોલો, હજુ બોલો. તમારા શબ્દરૂપી અમૃતનું મારે પાન કરવું છે. તો ભગવાન જે છે હવે એમના ઐશ્વર્યો કહે છે. ભગવાન શું કહે છે કે હું તને મારા મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન કરું છું. મારું ઐશ્વર્ય બહુ અપાર છે, પણ હું તને થોડું થોડું કહી દઉં શોર્ટમાં કે ક્યારે શું જોવે તો મને યાદ કરવાનું. રાઈટ? કે પ્રકાશ જુઓ તો સૂર્યમાં હું છું, બધા પ્રકાશોમાં સૂર્યનો પ્રકાશ હું છું. બરાબર? બધા આદિત્યોમાં વિષ્ણુ હું છું. પવન જે છે, પવનના ઘણા બધા 12 પ્રકાર છે, એમાં મરીચી જે મુખ્ય છે એ હું છું. તારાઓમાં ચંદ્ર હું છું, ભગવાન કહે છે. વેદોમાં સામવેદ, દેવતાઓમાં ઇન્દ્ર, દેવરાજ ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં બધી ઇન્દ્રિયોમાં મન, બધા જીવોમાં પ્રાણ શક્તિ, પછી બધા રુદ્રોમાં શિવ. બરાબર? યક્ષો અને રાક્ષસોમાં કુબેર, પૂર્વજોમાં બૃહસ્પતિ, સેનાપતિઓમાં સ્કંદ, સ્કંદ એટલે કાર્તિકેય, બધા પાણીના જેટલા પણ સ્તોત્ર છે એમાં મહાસાગર, ઋષિઓમાં ભૃગુ, બધા જેટલા વાઇબ્રેશન્સ છે, સ્પંદનો, એમાં ઓમકાર, પછી પવિત્ર નામનો યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. ભગવાન અહીંયા કહે છે બધા જ યજ્ઞોમાં જપ યજ્ઞ હું છું. આપણે કેમ રોજે આપણે ક્લાસ ચાલુ કરીએ તો હા કેટલી માળા થઈ, હે ઓહો તમે આટલી બધી કરી, હરી બોલ. કેમ? સેકન્ડ લેવલનો પેલો સાધના ચાર્ટ આપણે રિક્વેસ્ટ કરીએ, ઓહો અમને કન્ટિન્યુઅસ 3 કરવા મળ્યા, મંદિર પ્રભુ, બહુ સરસ. આપણે કેમ કહીએ? ભગવાને કીધું છે કે બધા યજ્ઞોમાં જપ યજ્ઞ હું છું, યજ્ઞા નામ જપ યજ્ઞ છું. પછી બધી અચલ વસ્તુઓ જે આમ સ્થિર વસ્તુઓ એમાં હિમાલય હું છું, વૃક્ષોમાં અશ્વત્થ વૃક્ષો હું છું, દેવતાઓના ઋષિઓમાં નારદજી, ગાયકોમાં ચિત્રરથ, સિદ્ધોમાં કપિલ મુનિ, ઘોડાઓમાં ઉચ્ચિશ્રવા, હાથીઓમાં એરાવત, બધું જ, પુરુષોમાં રાજા, શસ્ત્રોમાં વજ્ર, ગાયોમાં સુરભી, કામદેવોમાં કંદર્પ, નાગમાં વાસુકી, સાપમાં અનંત, જળચર દેવતાઓમાં વરુણ, વિદાય લેનારા પૂર્વજોમાં અર્યમા. અર્યમા કોણ હતા? જ્યારે યમરાજ પોતે વિદુરજી બનીને આવ્યા ત્યારે એમના સેકન્ડ હેન્ડ કમાન્ડ હતા અર્યમા. એમને યમરાજનું કાર્ય સંભાળ્યું હતું, અર્યમા. કાયદાના વિતરકોમાં યમરાજ પોતે, રાક્ષસોમાં પ્રહલાદ, અને જે કહેવાય કે સંહાર કરનારાઓમાં સમય પોતે, કાળ હું છું. પ્રાણીઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, શુદ્ધિકરણમાં પવન, શસ્ત્ર ચલાવનારાઓમાં રામ હું છું. ભગવાન કહે છે માછલીઓમાં સાર, નદીઓમાં ગંગા, રચનાઓમાં શરૂઆત, અંત અને આદિ, વિજ્ઞાનમાં આધ્યાત્મ વિજ્ઞાન, તર્કશાસ્ત્રીઓમાં નિર્ણાયક સત્ય, શબ્દોમાં અકાર અને દ્વંદ્વ સમાસ, અને સર્જકોમાં બ્રહ્મા હું છું. કેટલું બધું આપે છે. પછી
ખ્યાતિ, નસીબ, ભાષા, બુદ્ધિ, વફાદારી અને ધીરજ, આ બધા જે નામ છે એમાં હું છું. ભજનો, બૃહત્સમા, કવિતામાં ગાયત્રી, મહિનાઓમાં માર્ગશીર્ષ, અત્યારે માર્ગશીર્ષ મહિનો ચાલે છે, માક્ષર મહિનો. ભગવાન કહે હું છું. આ મહિનામાં મેક્સિમમ નામ લેવાનું, આ મહિનામાં મેક્સિમમ ભગવદ્ ગીતાના પાઠ કરવાના, આ મહિનામાં જેટલું બને એટલું આગળ વધવાનો પ્રયત્ન કરવાનો. કારણ કે આ મહિનો કે ભગવાન હું છું, 12 મહિનામાં માર્ગશીર્ષ મહિનો હું છું. આપણે બધાએ જો દર મહિને એક જ બેચ આવે છે અને માર્ગશીર્ષ મહિનાની બેચમાં તમે બધા આવ્યા એટલે જેને કહેવાય ને કે મલ્ટીફોલ્ડ અનેક ઘણું આપણને આનો લાભ મળે, પુણ્ય મળે, અને એ તમને બધાને અભિનંદન છે એના માટે. ઋતુઓમાં વસંત, છેતરપિંડીમાં જુગાર. આપણને એમ થાય કે આ છેતરપિંડી આવી ક્યાંથી આ જમીન ઉપર, ભગવાને આવી કેમ જનરેટ કરી? ના, એ છે ભગવાનના ધામમાં પણ છે. એ પણ ભગવાનના ધામમાં જે છે ભગવાન એને આધ્યાત્મિક રીતે પોઝિટિવ રીતે ઉપયોગ કરે છે. કોઈ એમ જાણે કે હું ભગવાનને જેને કહેવાય કે મૂર્ખ બનાવી દઉં તો એ શક્ય જ નથી. ભગવાન કે દ્યુતાનામ છલયતોસ્મી, બરાબર? તો છલમાં પણ દ્યુત હું છું, બરાબર? ભવ્યતાઓમાં વૈભવ, મજબૂતી જેટલી શક્તિ, વૃષ્ણિઓના વંશજોમાં વાસુદેવ, પાંડવોમાં અર્જુન, ઋષિઓમાં વ્યાસ, આ રીતે. પછી દૈત્યોના ગુરુ ઉષ્ણા, અને બીજા ઘણા બધું ભગવાન કહે છે. આ બધા એમના ફોટા છે, રાઈટ? આપણે ઘણી વાર લેતા હોઈએ છીએ પણ આજે નહીં લઈએ. પણ આ બધા જે બોલ્યા ને દરેક વ્યક્તિત્વ અહીંયા આગળ છે, એક વ્યક્તિત્વ. રુદ્રોમાં શિવ, દેવોના રાજા ઇન્દ્ર, ઉચ્ચૈશ્રવા ઘોડો, શસ્ત્ર ચલાવનારાઓમાં શ્રી રામ, સર્જકોમાં બ્રહ્મા, દેવર્ષિઓમાં નારદ, દરેક નામ છે. અર્જુન છે, સો મેની, ઓલ. પ્રહલાદજી, હરિયમા, ઓલ આર ધેર. તો એ બધા ભગવાન કે હું છું. બધા જ અસ્તિત્વનું જનક બીજ હું છું. બધા આપણે પેલી ચર્ચા કરતા હોઈએ, પહેલા મુર્ગી કે પહેલા અંડું, એવી રીતે, રાઈટ? એવું જાત જાતના સવાલો હોય આપણામાં આવ્યા કરે. પણ ભગવાન શું કહે છે કે સર્વ અસ્તિત્વનો જનક બીજ હું છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. ભગવાન વિના કશાનું અસ્તિત્વ જ શક્ય નથી. હે વીર, હે પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે કંઈ પણ કહ્યું એ તો ખાલી એક સંકેત માત્ર છે, સ્ફુલ્લિંગ. પેલી મોટી આગ ભડભડ ચાલતી હોય ને એમાંથી એક તણખો આમ બહાર પડે, બસ એવું છે. નથિંગ. આ કંઈ બહુ મોટું છે જ નહીં ભગવાન કે મારા માટે. એટલા માટે ભગવાનના ચરણ કમળ જે છે એ સૌથી ઉત્પન્ન, જેને કહેવાય કે ઇમ્પોર્ટન્ટ છે. યદ્દદ્ વિભૂતિ મત સત્વમ શ્રીમદ દુર્જિતમેવ વા યદ્દેવાવગચ્છત્વમ મમ તેજો અંશ સંભવમ. કે આ સમગ્ર ઈશ્વરીય સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. ઘણા બધા જે દેવી દેવતાઓ છે અથવા ઋષિમુનિઓ છે, ભક્તો જે છે, એ ભગવાનના ચરણ કમળના અંગૂઠાનું ધ્યાન કરે છે. અને ભગવાનને પણ એવું થાય છે કે આમાં તો કેટલો બધો આનંદ છે, લાય મને જાણવા દે. એટલે ભગવાન પણ પોતાનો અંગૂઠો મોંમાં નાખે છે. પરેશ આ પ્રભુને આ ભજન આવડે છે. કયું ભજન છે પ્રભુ? બહુ સરસ ભજન છે આ. હરે કૃષ્ણ. વટસ્ય પત્રસ્ય પૂટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્વરામી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ. કરાર વિંદેન પદાર વિંદમ મુખાર વિંદેન વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. હરી બોલ તેજમલ પ્રભુ, હરી બોલ. સરસ, થેન્ક યુ. અથવા બહુનૈકેન કિં જ્ઞાતેન તવ અર્જુન વિષ્ટભ્યા અહમ ઇદમ કૃષ્ણમ એકાંશેન સ્થિતો જગત. હે અર્જુન, આ બધા જ્ઞાનની તારે જરૂર જ નથી. હું મારા એક અંશ માત્ર સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તને ધારણ કરું છું. એટલે ભગવાનને બહુ મહેનત પડે. આપણને એવું થાય હું એક ઘર ચલાવું છું તો મને મહેનત પડે છે, અથવા તો કોઈ મોટો બિઝનેસ ચલાવતું હોય તો કે મારી તો કેટલી ફેક્ટરી, આટલા માણસો મારા ઉપર નિર્ભર છે, હું બહુ મોટું કામ કરું છું. અથવા તો કોઈ રાજ્યનો વડો હોય, કોઈ દેશનો વડો હોય, દરેકનો પોતાનો ગર્વ હોય કે હું ચલાવું છું, હું કરું છું. ભગવાન કે આખું બ્રહ્માંડો બધા હું ધારણ કરું છું. કેવાથી? ખાલી મારા એક અંશ છે, ખાલી અંશથી. ભગવાન તો હંમેશા શ્યામ સુંદર મુરલી મનોહર એમના ધામમાં લીલા કરે છે, આનંદ કરે છે. કેમ? એ ક્યારે કરી શકે? જયારે બહુ કેપેબલ હોય, કે બીજું બધું તો એમ જ ચાલ્યા કરે, એમ સામાન્ય રીતે, રાઈટ? બહુ હોશિયાર, બહુ કાબેલ વ્યક્તિ હોય, રોજિંદુ કામ તો એમ જ ચાલ્યા કરે, એમ એવી રીતે. આ બધું તો એમ જ ચાલ્યા કરે. કોઈ બહુ જ પ્રભુપાદની પુસ્તક ખાસ હું બધાને વિનંતી છે, અત્યારે તો પાછો ગીતા મેરેથોનનો સમય છે, કવર ટુ કવર, વર્ડ બાય વર્ડ વાંચવાની, ધીરજ વગર વાંચવાની આદત છૂટી ગઈ હોય, ભલે તમે રોજનું એક શ્લોક વાંચી શકો,
એક શ્લોક નહીં તો એક પેરેગ્રાફ વાંચી શકો, એક પેરેગ્રાફ નહીં તો એક લાઈન વાંચી શકો, પણ રોજ એક વાંચીને ઊંઘી જવાની, એક લાઈન તો એક લાઈન. પણ એનાથી શું ફાયદો થાય? પ્રભુપાદના દાખલા છે બહુ સરસ. પ્રભુપાદ કહે છે કે બહુ મોટો મિલિયનર વ્યક્તિ હોય, કરોડોપતિ હોય, બરાબર, એનું એ ઘરમાં બેસી રહે અથવા તો એ હરવા ફરવા જતો હોય તો પણ એની ફેક્ટરીઓ અને એના ધંધા ચાલુ જ હોય, એટલે રોજની એની કરોડો રૂપિયાની આવક ચાલુ જ હોય. એના કહેવાય કે એના ખાલી ઈશારા માત્રથી કામ ચાલતું હોય, એને કઈ જરૂર પડે? કશું ના જરૂર પડે, એમ જ ચાલે. મોટો વેપારી હોય, કેટલાય લોકો રાખેલા હોય, એમ જ એનું કામ ચાલ્યું કરે. એવી રીતે ભગવાન જે છે ખાસ એમ મતલબ વિધાઉટ એની એફર્ટલેસલી જેને કહેવાય તો એ રીતે ભગવાન આ બધું ચલાવે છે. એટલે આપણે એ રીતે જાણવાનું છે કે ભગવાન જે છે કેટલા મહાન છે. આપણા દરેકના હૃદયમાં વસેલા છે. શ્વાસ આપણો ચાલ્યા કરે છે, આપણને કઈ જરૂર પડે છે? બિલકુલ જરૂર નથી પડતી. ઓટોમેટિકલી કેવો શ્વાસ લેવાય છે એ રીતે. તો આ રીતે 10મો અધ્યાય પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે હરે. ખૂબ આભાર. રામ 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 હરે હરે કૃષ્ણ પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામ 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 હરે હરે. થેન્ક યુ ફોર હરે કૃષ્ણ પ્રભુ. હરી બોલ. હરી બોલ હરી બોલ હરી બોલ હરી બોલ. હરે રામ હરે રામ રામ હરે હરે. આજે સ્લેટ કોરી છે લાગે છે. વિકાર પ્રશ્ન હતો પ્રભુજી, મેં સેવ કરીને રાખ્યો હતો. વિકાર આપણે લીધા નતા એટલે. અચ્છા તો પ્રશ્ન પૂછવા વાળા લગભગ આજે હાજર નથી. હા તો જવા દો. આપણે ગઈકાલે પણ બહુ સરસ માળા થઈ હતી.